Okay, for today's class, we will see some logical part from the programming language. It contains the control flow statements, switch case, break statements, then while, do while, and for loop. So those things we will see. If time permits, then we will jump on to the few of the OOPS concept as well. લાસ્ટ ટાઈમ આપણે ક્લાસ અને ઓબ્જેક્ટ એ બે કમ્પ્લીટ કરેલા છે, એ સિવાયના બાકી છે. તો જો આટલું કમ્પ્લીટ કર્યા પછીથી ટાઈમ પરમિટ્સ then we will see. Okay, so let's begin. So first program today જે આપણે જોવાનો છે that is control flow. Control flow આ પર્ટિક્યુલર પ્રોગ્રામની અંદર એકચ્યુઅલી એવી રીતનું આપણે જોવાનું છે કે આપણી પાસે certain conditions હોય અને based on that condition, if we need to perform certain part of the program, then it is possible in any of the programming language. એટલે આપણે એ પર્ટિક્યુલર ટાઈપની વસ્તુ આ કંટ્રોલ ફ્લોની અંદર જોઈશું. અને કંટ્રોલ લૂપ એની અંદર જે પણ કઈ લોજિક આવે છે એવી રીતનું હોય છે કે if we have certain condition, based on that, if we need to perform a certain part of the code or certain part of the program multiple times, then we are using control loop. એટલે એની અંદર while, do while અને for loop એવી રીતની ત્રણ ટાઈપની લૂપ્સ જોવા મળશે આપણને. એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ છે. અને કંટ્રોલ ફ્લોની અંદર if કન્ડિશન આવશે, નેસ્ટેડ if આવશે. નેસ્ટેડ if એટલે if કન્ડિશનની અંદર ફરીથી બીજી if કન્ડિશન હોય, પછી if else કન્ડિશન અને if else if આવી ટાઈપની કન્ડિશન. એટલે જે કંટ્રોલ ફ્લો જે છે એની અંદર આપણે બેઝિકલી ડિપેન્ડિંગ ઓન અ કન્ડિશન સર્ટેન પાર્ટ આપણે પ્રોગ્રામનો એક્ઝિક્યુટ કરવો હોય તો આપણે આ ટાઈપનું લોજિક યુઝ કરીશું. તમને ફર્સ્ટ કેવો લોજિકલ પાર્ટ કેવી રીતે યુઝ થાય છે એ બતાવું છું, એ પછીથી આપણે એકચ્યુઅલ પ્રોગ્રામની અંદર જઈએ. તો ઇફ કન્ડિશન જે છે એની અંદર કેવી રીતનું હશે? તો if એનો ફોર્મેટ આવી રીતે હશે, if લખવા પછી બ્રેકેટની અંદર કોઈ પણ કન્ડિશન, બેસ્ડ ઓન ધેટ કન્ડિશન સપોઝ મારે સર્ટેન કોડ કોઈ એક્ઝિક્યુટ કરવો છે, તે એ કોડના સ્ટેટમેન્ટ્સ લખીએ છે. અને if કન્ડિશન અહીંયા જે કર્લી બ્રેકેટ છે, ઓપનિંગ કર્લી બ્રેકેટ અને ક્લોઝિંગ કર્લી બ્રેકેટ, એ બેની મદદથી આપણે જે પણ પાર્ટ એક્ઝિક્યુટ કરવાનો છે એ આપણે લખવામાં આવશે. એટલે આ ટાઈપનું કોઈક ફોર્મેટ આપણે પ્રોગ્રામની અંદર યુઝ કરીશું. સે ફોર એક્ઝામ્પલ, મારી પાસે કોઈ બે વેરિયેબલ છે, એ અને બી. આ બંને વેરિયેબલની અંદર સપોઝ એની વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ 10 છે અને બી ની વેલ્યુ 5 છે. સપોઝ હું એક કન્ડિશન એવી બનાવું છું કે ઇફ એ ગ્રેટર ધેન બી, તો મારે પ્રિન્ટ કરાવવું છે system.out.println variable a is greater than variable b. તો આની અંદર
અત્યારે આપણી પાસે આપણને ખબર છે કે એની વેલ્યુ 10 છે, બીની વેલ્યુ 5 છે. તો એના બેઝ ઉપર આપણે અહીંયા કન્ડિશન મૂકીએ છીએ કે ઇફ એ ગ્રેટર દેન બી, તો અત્યારે પેલું કંટ્રોલ ચેક કરશે કે એની વેલ્યુ કેટલી છે, તો 10, અને બીની વેલ્યુ કેટલી છે, તો 5. ઇફ a greater than b, that means 10 greater than 5. Of course it is right, એટલે આ કન્ડિશન ટ્રુ થાય છે કે ભાઈ a ની વેલ્યુ b ની વેલ્યુ કરતા વધારે છે. Then in that case we are printing that variable a is greater than variable b. એટલે આપણને જો આ કન્ડિશન સાચી હશે તો આ વસ્તુ પ્રિન્ટ થાય. સપોઝ હું પ્રોગ્રામની અંદર આવી રીતનું લખું છું, system.out.println કોઈ કહી શકશે કે આ પર્ટિક્યુલર પ્રોગ્રામનો આઉટપુટ શું હશે? આટલો કોડ મેં લખ્યો હોય તો આનો આઉટપુટ કેવી રીતનો મળશે આપણને? Yeah. First hello print થશે, then condition checkers are like a greater than b હશે, then and then only a variable a is greater than variable b print થશે, then after how are you print થશે. ઓકે, એટલે આની અંદર આ ત્રણે ત્રણ સ્ટેટમેન્ટ પ્રિન્ટ થશે, ધેટ મીન્સ. Yes. ઓકે, સપોઝ આવી રીતનું હોય તો કૃષ્ણાબેન તમે કહો શું આઉટપુટ આવે આમાં? મેં આટલું ચેન્જ કર્યું, બી ની વેલ્યુ 50 કરી છે. હા, સો આમાં હેલો પ્રિન્ટ થશે અને આ કન્ડિશન જે છે ઇફ વાળી એ ફોલ્સ થશે, એટલે એ વેરિયેબલ એ ગ્રેટર ધેન બી પ્રિન્ટ નહીં થશે અને ડાયરેક્ટ હાવ આર યુ પ્રિન્ટ થશે, એટલે હેલો અને હાવ આર યુ. ઓકે, cool. એટલે આ ટાઈપનું લોજિક આપણે ઇફ કન્ડિશનની અંદર યુઝ કરીએ છીએ. હવે સે ફોર એક્ઝામ્પલ મારી પાસે બીજો એક વેરિયેબલ છે સી ઇઝ ઇક્વલ ટુ 100. આ ઇફ કન્ડિશન છે એની અંદર જ ફરીથી હું બીજી ઇફ કન્ડિશન યુઝ કરું છું. ઇફ બી લેસ ધેન સી, તો આ ટાઈપનો કોડ છે મારો. એ ઇઝ ઇક્વલ ટુ 10 છે, બી 50 છે અને સી 100 છે. તો આનો આઉટપુટ શું આવશે? રેશમાબેન બોલો. આમાં બી હેલો એન્ડ હાવ આર યુ જ આવશે, કેમ કે આપણી જે વેરિયેબલ એ ઇઝ ગ્રેટર દેન વેરિયેબલ બી એ ફૂલફિલ નહીં થતી, તો એ જ્યારે ફૂલફિલ નહીં થાય તો એની આગળની સ્ટેટમેન્ટ કદાચ રાઈટ બી હોય તો બી એ પ્રિન્ટ નહીં થાય. બરાબર છે, અન્ડરસ્ટેન્ડ થયું. આની અંદર ફક્ત આ બે જ વસ્તુ પ્રિન્ટ થાય છે. રીઝન શું છે? તો પહેલી કન્ડિશન જે છે મેઇન ઇફ કન્ડિશન એ ગ્રેટર દેન બી જે છે એ ફૂલફિલ નથી થતી, દેટ મીન્સ આખો બ્લોક જે છે એ એક્ઝિક્યુટ જ નહીં થાય. જો આની અંદર બી લેસ દેન સી છે, બી ની વેલ્યુ સી કરતા ઓછી જ છે, પણ સ્ટીલ આ પાર્ટ એક્ઝિક્યુટ નહીં થાય કારણ કે એ ઇફ ની અંદર છે. બરાબર, એટલા માટે આવી રીતે ફક્ત હેલો અને હાવ આર યુ બે જ વસ્તુ આપણને મળે છે. પરંતુ સપોઝ આ જે છે કન્ડિશન
આવી રીતે લખું છું તો શું આઉટપુટ આવશે? કોમલબેન બોલો. hello print થશે and then else part and how are you. ઓકે, એટલે આની અંદર ઇફ જે કન્ડિશન છે ઇફ પાર્ટ એ ફૂલફિલ નથી થતો, દેટ્સ ઓકે. પણ એલ્સ જે છે, એલ્સ ઇફ, આ પાર્ટની અંદર જે કન્ડિશન છે દેટ ઇઝ ઓકે છે, કારણ કે એ પ્રમાણે એનો આઉટપુટ મળશે. એટલે બી લેસ ધેન સી છે એટલે આ પોર્શન પ્રિન્ટ કરશે અને પછી છેલ્લે હાઉ આર યુ પ્રિન્ટ કરશે. એટલે આ ટાઈપે આપણે કોઈ પણ કન્ડિશન બેઝ આપણે પ્રોગ્રામની અંદર સર્ટેન કોડ જો એક્ઝિક્યુટ કરવો હોય then we are using if condition, nested if or if else if. આની અંદર ઘણા બધા વે છે. નેસ્ટેડ ઇફ ની અંદર પણ એલ્સ ઇફ યુઝ કરી શકાય, એલ્સ ઇફ ના પોર્શન ની અંદર પણ ફરીથી બીજી ઇફ કન્ડિશન યુઝ કરી શકાય. દેટ ડિપેન્ડ્સ આપણે કેવી રીતની રિક્વાયરમેન્ટ છે આપણા લોજિકની અંદર એ પ્રમાણે આપણે યુઝ કરી શકીએ. પણ ટૂંકમાં તમને લોજિક ખ્યાલ આવી ગયો કે કેવી રીતે પ્રોગ્રામની અંદર આપણે કોઈ પણ કન્ડિશન બેઝ એક્ઝિક્યુશન કઈ રીતે કરવાનું એ આપણે કરી શકીએ છીએ. સેમ એના જ બેઝ ઉપર અહીંયા આપણે આ પ્રોગ્રામ છે, આની અંદર સર્ટેન ઇન્ફોર્મેશન પણ મેં જોડે મૂકેલી છે, એટલે તમને પ્રોગ્રામની સાથે સાથે જે પણ કોઈ ઇફ સ્ટેટમેન્ટ રિલેટેડ કંઈ પણ ઇન્ફોર્મેશન છે એ તમને અહીંયા સેમ પ્રોગ્રામની અંદર જ મળી જશે. હવે જે અત્યારે હમણાં આપણે લોજિક યુઝ કર્યું એવી જ ટાઈપનું સર્ટેન લોજિક અહીંયા આ પ્રોગ્રામની અંદર છે. ત્રણ વેરિયેબલ લીધેલા છે, ફર્સ્ટ વેરિયેબલ, સેકન્ડ વેરિયેબલ એન્ડ થર્ડ વેરિયેબલ, અને બેઝડ ઓન ધેટ આપણી પાસે આ પ્રોગ્રામ છે. હું પ્રોગ્રામની અંદર ડિટેલમાં નથી જતો કારણ કે ઓલરેડી આપણે એ વસ્તુ એક્સપ્લેન કરેલી છે. પણ આ સિમ્પલ ઇફ છે, પછી અહીંયા નેસ્ટેડ ઇફ છે, એટલે ઇફની અંદર ઇફ કન્ડિશન યુઝ થયેલી છે. આ ઇફ એલ્સ ફક્ત ઇફ કન્ડિશન અને પછી એલ્સ વાળો પોર્શન છે, અને અહીંયા ઇફ એલ્સ ઇફ આવી રીતે છે. એટલે 3 વખત કન્ડિશન આપણે ચેક કરીએ છીએ. એટલે હજુ આની અંદર ઇફ એલ્સ ના પોર્શન ની અંદર કદાચ મે બી આપણે ફરીથી નેસ્ટેડ ઇફ યુઝ કરવું હોય તો પણ કરી શકીએ. નેસ્ટેડ ઇફ ની અંદર સપોઝ ઇફ એલ્સ યુઝ કરવું હોય તો પણ થઈ શકે. એટલે એ ડિપેન્ડ્સ આપણી રિક્વાયરમેન્ટ કેવી રીતની છે એની ઉપર આપણે યુઝ કરી શકીએ. બીજું એક ખાસ આની અંદર સપોઝ આપણી પાસે ફક્ત એક જ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કરવું છે, આઈધર ઇફ પોર્શન ની અંદર, એલ્સ ઇફ ની અંદર, ગમે તે જગ્યાએ કોઈ પણ કન્ડિશન, એટલે ઇફ વાળા બ્લોક ની અંદર સે ફોર એક્ઝામ્પલ એ વસ્તુ હું કાઢી કાઢું છું. મારે આ ઇફ કન્ડિશન મૂકી છે એની અંદર ફક્ત મારી પાસે એક જ સ્ટેટમેન્ટ જે એક્ઝિક્યુટ કરવાનું છે, then it is not mandatory to write down this curly bracket. બરાબર, આવી રીતે પણ હું પ્રોગ્રામ લખી શકું. બરાબર, એટલે આ પ્રોગ્રામની અંદર કદાચ તમે જુઓ તો અમુક જગ્યાએ મેં કર્લી બ્રેકેટ નથી મૂક્યા, અમુક જગ્યાએ કર્લી બ્રેકેટ મૂક્યા છે. તો કન્ફ્યુઝ ના થાવ એટલા માટે તમને ખાસ કહી દઉં છું. If we have only one statement in a if block or in a else block, કોઈ પણ જગ્યાએ એક જ સ્ટેટમેન્ટ આપણે એક્ઝિક્યુટ કરાવવાનું હોય, then it is not mandatory to write down the curly bracket. બરાબર, એટલે કર્લી બ્રેકેટ કરવા મેન્ડેટરી નથી. તમે કરો તો પણ વાંધો નથી, ના કરો તો પણ વાંધો નથી. બટ if we have a multiple statement, say for example મારી પાસે આવી રીતે મલ્ટિપલ સ્ટેટમેન્ટ છે, એટલે કે બે થી વધારે સ્ટેટમેન્ટ હોય તો કર્લી બ્રેકેટ ઇઝ મેન્ડેટરી. રિમેમ્બર, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. એક સ્ટેટમેન્ટ હોય then it is not mandatory to put the curly bracket. If we have a multiple statement then it is mandatory to write down the curly brackets or put the curly brackets. આટલી વસ્તુ ઇફ ની અંદર તમારે ધ્યાન રાખવાની છે. કોઈ ક્વેશ્ચન? No. ઓકે,
બીજો પોર્શન આવે છે વાઇલ લૂપ. વાઇલ લૂપ, ફોર લૂપ અથવા ડુ વાઇલ, આ ત્રણે ત્રણ આપણે એક જ સાથે જોઈશું કંટ્રોલ લૂપની અંદર, કારણ કે ત્રણેયની અંદર લોજિક સેમ છે, ફક્ત ત્રણના ફોર્મેટ ડિફરન્ટ થાય છે. અને શા માટે ત્રણે લૂપ ડિફરન્ટલી યુઝ થાય છે એ આપણે આ પર્ટિક્યુલર પ્રોગ્રામની અંદર જોઈશું. તો લૂપ જે છે, લૂપ એટલે શું? તો જેવી રીતે કંટ્રોલ ફ્લોની અંદર આપણે શું, તો બેઝડ ઓન કન્ડિશન, જે પણ કોઈ કન્ડિશન આપણે મૂકીએ છીએ એ કન્ડિશન પ્રમાણે સર્ટેન પાર્ટ ઓફ ધ કોડ અથવા જે બ્લોક, આપણા પ્રોગ્રામનો કોઈ પણ બ્લોક કહીએ, એ બ્લોકને જો આપણે એક્ઝિક્યુટ કરવો હોય તો આપણે ઇફ કન્ડિશન યુઝ કરીએ છીએ. સેમ વે in the loop, whenever we need to execute a part of the program or a block of the program based on the condition, but if we need to execute that particular code multiple times, then we are using the loop. પેલાની અંદર ફક્ત એક જ વાર એક્ઝિક્યુટ થશે, અહીંયા લૂપની અંદર મલ્ટિપલ ટાઈમ્સ એ પર્ટિક્યુલર કોડ એક્ઝિક્યુટ થશે. એક્ઝામ્પલ તરીકે મારી પાસે બે વેરિયેબલ છે, અથવા આપણે અત્યારે એવી રીતનું લઈએ કે a ઇઝ ઇક્વલ ટુ 10 છે મારી પાસે. હવે આ પર્ટિક્યુલર વેરિયેબલની વેલ્યુ, મારી પાસે કન્ડિશન એવી છે કે a ગ્રેટર ધેન 1. a ગ્રેટર ધેન 1 હોય ત્યાં સુધી મારે સર્ટેન કોડ system.out.println આ પર્ટિક્યુલર લાઈનને મારે એક્ઝિક્યુટ કરવી છે કે જ્યાં સુધી a ગ્રેટર ધેન 1 હોય ત્યાં સુધી. અને એવરી ટાઈમ જ્યારે પણ આ પાર્ટ, આટલું પાર્ટ એક્ઝિક્યુટ થઈ જાય, એટલે કે આ લાઈન એક્ઝિક્યુટ થઈ જાય એ પછીથી હું એની વેલ્યુ ડાઉન કરી દઈશ, a ઇઝ ઇક્વલ ટુ a માઇનસ 1. એવરી ટાઈમ હું એક એક વેલ્યુ એની ઓછી કરતો જઈશ. આ ટાઈપની કન્ડિશન, એટલે હવે શું થશે આની અંદર, તો અત્યારે a ઇઝ ઇક્વલ ટુ 10 છે, એટલે a ગ્રેટર ધેન 1 થયું, એટલે 10ની વેલ્યુ 1 થી તો વધારે છે, એટલે આ પર્ટિક્યુલર બ્લોકની અંદર આવ્યું. એની અંદર a ની વેલ્યુ પ્રિન્ટ કરી એણે, એ પછીથી a ની વેલ્યુ એક ઓછી થાય છે, એટલે કે a લેસ ધેન 1. એટલે હવે 10 હતા એની બદલીમાં a ની વેલ્યુ કેટલી થઈ? નાઉ ઇટ ઇઝ 9. 9 is also greater than 1. It again come here. It print the value of a. A ની વેલ્યુ 1 ડાઉન થઈ. Again, it is checking the condition that a greater than 1 છે. Yeah, it is greater than 1. ફરીથી જશે. જ્યાં સુધી એ 1 ની વેલ્યુ, એટલે a ની વેલ્યુ 1 અથવા 1 થી ઓછી ના થાય ત્યાં સુધી એ કન્ટિન્યુઅસ ચાલુ જ રાખશે આ લૂપ. એટલે આ રીતે based on this condition, it's executing this particular block every time. હવે આની આ જ વસ્તુ, આ લૂપ થયું કે લૂપની અંદર શું, તો certain part of the code we are executing based on the condition. એટલે અને મલ્ટિપલ ટાઈમ એક્ઝિક્યુટ થાય છે. પરંતુ હવે 3 લૂપ શા માટે પિક્ચરમાં આવ્યા, કે એકચ્યુઅલી પ્રોગ્રામિંગની અંદર 3 લૂપ શા માટે યુઝ કરીએ છીએ? તો ફોર લૂપ છે, વાઇલ છે અને ડુ વાઇલ છે. આવી રીતે 3 ટાઈપના આપણી પાસે લૂપ સ્ટેટમેન્ટ્સ અવેલેબલ છે જાવાની અંદર. એના ડિફરન્સ શું છે અને એ શા માટે અલગ અલગ રીતે આપણે યુઝ કરીએ છીએ એ આપણે સમજીએ. પણ એ પહેલા આની અંદર કોઈ ક્વેશ્ચન ખરો કોઈને? કઈ રીતે લૂપ એક્ઝિક્યુટ થાય છે એને બાબતે? No. એટલે હવે આ પર્ટિક્યુલર પ્રોગ્રામની અંદર આપણે શું કર્યું છે, તો આપણી પાસે બે વેરિયેબલ છે, જે અને કે.
બીજો એક વેરિયેબલ ઇન્ટીજર આઈ, આપણે આઈ વેરિયેબલ જે છે એ લૂપની અંદર યુઝ કર્યું છે. એટલે ફોર લૂપનું ફોર્મેટ કઈ રીતે આવશે? તો ફોર પહેલો પાર્ટ આવે છે ઇનિશિયલાઇઝેશન, ધ વેરિયેબલ, એ પછીથી સેમિકોલન આવશે, પછી કન્ડિશન, અને એ પછી ઇન્ક્રીમેન્ટ ઓર ડિક્રીમેન્ટ પાર્ટ ઓફ ધ લૂપ, ને પછી બ્રેકેટ. સેમ ઇફ કન્ડિશન ની અંદર જેવી રીતે હતું એવી જ રીતે આની અંદર પણ, કે જો એક સ્ટેટમેન્ટ હોય ફક્ત એક્ઝિક્યુટ કરવાનું તો કર્લી બ્રેકેટ ઇઝ નોટ મેન્ડેટરી, મલ્ટિપલ સ્ટેટમેન્ટ્સ હોય ઇટ ઇઝ મેન્ડેટરી ફોર એની લૂપ. બરાબર, સેમ વસ્તુ અહીંયા પણ એપ્લિકેબલ થશે, પરંતુ ફોર લૂપનું ફોર્મેટ આવી ટાઈપનું હશે. પહેલો પાર્ટ જે છે દેટ ઇઝ ધ ઇનિશિયલાઇઝેશન ઓફ ધ વેરિયેબલ. ઇનિશિયલાઇઝેશન ઓફ ધ વેરિયેબલ એટલે આપણે આજે કર્યું દેટ ઇઝ ધ ઇનિશિયલાઇઝેશન, કે એની વેલ્યુ એ વેરિયેબલ આપણે ડિક્લેર કરીએ છીએ અને એની કોઈક વેલ્યુ એસાઇન કરીએ છીએ. એ પછીથી આવે છે કન્ડિશન પાર્ટ. કન્ડિશન પાર્ટ એટલે આજે આપણે અત્યારે કર્યો છે દેટ ઇઝ ધ કન્ડિશન, કે એની ઉપર આપણે કોઈ કન્ડિશન એપ્લિકેબલ કરી છે. એન્ડ આફ્ટર ધેટ ઇન્ક્રીમેન્ટ ઓર ડિક્રીમેન્ટ પાર્ટ. ઇન્ક્રીમેન્ટ ઓર ડિક્રીમેન્ટ એટલે અહીંયા એની વેલ્યુ એક વેલ્યુ ડાઉન કરી છે, એટલે કે ડિક્રીમેન્ટ કર્યું છે એનું, અને સપોઝ એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ 1 આવું કંઈ કરીએ તો દેટ ઇઝ ધ ઇન્ક્રીમેન્ટ પાર્ટ. હવે જાવાની અંદર આ જે વસ્તુ છે એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ 1, આને આવી રીતે પણ લખી શકીએ એ પ્લસ પ્લસ, અને એ ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ 1 કરીએ તો એ માઇનસ માઇનસ. આ બંને વસ્તુ સેમ જ છે. એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ 1 કરો અથવા એ પ્લસ પ્લસ કરો, અથવા એ ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ 1 કરો અથવા એ માઇનસ માઇનસ કરો, તો આ બંને વસ્તુ સેમ જ થાય. પરંતુ અહીંયા જે છે આમાં એ ઇઝ ઇક્વલ ટુ જે કર્યું, ઇઝ ઇક્વલ ટુ જે છે દેટ ઇઝ ધ એસાઇનિંગ ઓપરેટર કહેવાય. બરાબર, આ ત્રણે ત્રણ વસ્તુ બધા જે ડિફરન્ટ ઓપરેટર્સ છે આની અંદર આવે છે. ઇક્વલ ટુ જે છે દેટ ઇઝ ધ એસાઇનિંગ ઓપરેટર કહેવાય. પછી પ્લસ જે છે દેટ ઇઝ એડિશન અથવા સમ. સમ કરવા માટે આપણે પ્લસ ઓપરેટરનો ઉપયોગ કરીએ છીએ. માઇનસ જે છે એ સબટ્રેક્શન અથવા માઇનસ એની માટે યુઝ થાય. હવે પ્લસ પ્લસ બે વખત કરો તો દેટ ઇઝ ધ ઇન્ક્રીમેન્ટ ઓપરેટર થયો, અને માઇનસ માઇનસ કરીએ તો એ ડિક્રીમેન્ટ ઓપરેટર થાય. એટલે હવે અહીંયા આપણે એસાઇનિંગ અને પ્લસ ઓપરેટર બંનેનો ઉપયોગ કરી અને એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ 1 કર્યા છે. સેમ વસ્તુ હું ફક્ત એક ઇન્ક્રીમેન્ટ ઓપરેટરની મદદથી પણ કરી શકું. એટલે એ પ્લસ પ્લસ કરીએ તો સેમ જ વસ્તુ થાય. આનો આઉટપુટ અને આનો આઉટપુટ બંનેનો આઉટપુટ સેમ જ હોય. એવી જ રીતે એ ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ 1 કરીએ અથવા એ માઇનસ માઇનસ કરીએ, બંનેનો આઉટપુટ સેમ જ મળશે. એટલે અહીંયા આપણે મલ્ટિપલ ઓપરેટર્સ એક જ સ્ટેટમેન્ટમાં યુઝ કરીએ છીએ. અહીંયા સિંગલ ઓપરેટર આપણે યુઝ કરીએ છીએ. સેમ વસ્તુ અહીંયા બે ઓપરેટર યુઝ કર્યા, ઇક્વલ ટુ અને માઇનસ બંને. અહીંયા ફક્ત માઇનસ માઇનસ કર્યું, એટલે એક જ ઓપરેટરની મદદથી આપણે એ વસ્તુ એક્ઝિક્યુટ કરી શકીએ. ક્વેશ્ચન? ઓકે. એટલે પર્ટિક્યુલર કોઈ પણ લૂપ હશે એની અંદર આ ત્રણ વસ્તુ આપણે કરવાની હોય. ઇનિશિયલાઇઝેશન કરવાનું હોય ફર્સ્ટ, પછી કન્ડિશન આપવાની હોય, એટલે બેઝડ ઓન કન્ડિશન વી આર લૂપિંગ ધ પાર્ટ ઓફ ધ કોડ, અને આફ્ટર ધેટ ઇન્ક્રીમેન્ટ ઓર ડિક્રીમેન્ટ કરવાનું હોય.
based on the condition and based on the initialization increment અથવા decrement part આવે. હવે ફોર લૂપ જે છે એની અંદર આ ટાઈપનું ફોર્મેટ હોય. ફોર લૂપની અંદર ઇનિશિયલાઇઝેશન થતું હોય છે, પછી કન્ડિશન આવે, પછી ઇન્ક્રીમેન્ટ ઓર ડિક્રીમેન્ટ પાર્ટ આવે અને પછી બંચ ઓફ કોડ આવશે. આવી જ રીતે while જે છે એની અંદર આ ટાઈપનું આવશે. એમાં ઇનિશિયલાઇઝેશન ઓફ ધ વેરિયેબલ એ આઉટસાઇડ ધ લૂપ હશે. એ પછીથી while એની અંદર કન્ડિશન, while લૂપની અંદર we are passing the number of statement, a bunch of the code we are passing in that, and after that we are putting the increment or decrement part. આ જે પર્ટિક્યુલર વસ્તુ થઈ એ while loop નું ફોર્મેટ થયું. એટલે હવે આની અંદર તમે જુઓ તો આ ફોર લૂપ, આ while loop નું ફોર્મેટ, અને do while જે છે એની અંદર do while ની અંદર initialization of the variable એ પણ outside the do while loop હશે. એ પછીથી loop ની અંદર we are passing the bunch of code, and after that we are putting the increment or decrement part. આ do while નું ફોર્મેટ થયું. હવે ક્વેશ્ચન થાય કે આવી રીતે ત્રણ અલગ અલગ ફોર્મેટ શા માટે આપણે યુઝ કરીએ છીએ લૂપની અંદર? ઇફની અંદર વી આર યુઝિંગ ઓનલી વન ટાઈપ ઓફ ફોર્મેટ, તો લૂપની અંદર કેમ ત્રણ રીતે આપણે યુઝ કરીએ છીએ? તો લૂપિંગ જે છે, લૂપિંગ એવી વસ્તુ છે કે એની અંદર આપણે પર્ટિક્યુલર બંચ ઓફ કોડ વી આર એક્ઝિક્યુટિંગ મલ્ટિપલ ટાઈમ્સ, બટ એ જે એક્ઝિક્યુશન છે એ ડિફરન્ટ વેથી થઈ શકે, પોસિબલ છે પ્રોગ્રામની અંદર. અને એના માટે આપણી પાસે ત્રણ ડિફરન્ટ ટાઈપના ફોર્મેટ છે કે જેવી રીતે ઇફ કન્ડિશન જે હતી, એટલે કન્ડિશનલ ફ્લો જે હતો એની અંદર આપણી પાસે ઇફ, નેસ્ટેડ ઇફ, એલ્સ, ઇફ એલ્સ ઇફ અથવા ઇફ એલ્સ, આવી ટાઈપના અલગ અલગ ફોર્મેટ એમાં પણ હતા. પરંતુ એ બધું જ યુઝ થતું હતું ઇફ અથવા ઇફ એલ્સની મદદથી જ. પરંતુ અહીંયા ત્રણ ડિફરન્ટ ટાઈપના લૂપ આપી દીધા છે આપણી પાસે કે જેથી આપણે સેગ્રીગેટ કરી શકીએ અને અલગ રીતે આઈડેન્ટિફાઈ કરી શકીએ. એટલા માટે પણ વસ્તુ એવી જ રીતની છે, પેલામાં પણ મલ્ટિપલ વે હતા જ, એવી જ રીતે અહીંયા પણ લૂપની અંદર મલ્ટિપલ વેથી લૂપિંગ સ્ટેટમેન્ટ્સ આપણે એક્ઝિક્યુટ કરવા માટે આપણી પાસે ફોર, while અને do while છે. એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફોર ધ ઇન્ટરવ્યુ પર્સપેક્ટિવ, while અને do while વચ્ચેનો ડિફરન્સ શું? આની અંદર કોઈ મને કહી શકશે કે while ની અંદર કન્ડિશન ટ્રુ હોય અને do while ની અંદર પણ કન્ડિશન ટ્રુ હોય, તો એક્ઝિક્યુશનની અંદર શું ફેર પડે અથવા શું ડિફરન્સ હશે? અને જો કન્ડિશન અહીંયા ફોલ્સ હોય અને કન્ડિશન અહીંયા ફોલ્સ હોય તો એક્ઝિક્યુશનની અંદર શું ફેર પડે? આ વસ્તુ કોઈ આઈડેન્ટિફાઈ કરી શકે? અને આ ફક્ત આ પર્ટિક્યુલર આ ટાઈપના લોજિક ઉપરથી કે કેવી રીતનું એક્ઝિક્યુશન થશે? રેશમાબેન અથવા સંભળાતું નથી કૃષ્ણાબેન, થોડુંક મોટેથી બોલો. હા, સંભળાય છે? હેલો. યા, હા, while લૂપમાં કન્ડિશન ટ્રુ થશે તો જ પેલો કોઈ પણ વેરિયેબલ હશે ઇન્ક્રીમેન્ટ કે ડિક્રીમેન્ટ થશે અને પેલી બાકીના સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે. જ્યારે ડુ વાઇલમાં
વાળો જે પાર્ટ છે એ થશે જ whether the condition is true or false. ઓકે, અને while ની એ અંદર કન્ડિશન ફોલ્સ હોય તો શું થાય? while ની અંદર conditions ફોલ હોય તો આ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ નહીં થશે નીચેના. ઓકે, એટલે ઇન્ક્રીમેન્ટ ડિક્રીમેન્ટ વાળો પોર્શન પણ ના થાય કે કોઈ પણ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ નહીં થાય, બરાબર? હા, while જે ઓનલી છે એમાં. યા યુ આર રાઈટ. while કન્ડિશન જે છે આ બંને વચ્ચેનો ડિફરન્સ કે while અને do while વચ્ચે શું ડિફરન્સ? તો while ની અંદર if this particular condition is false, બંનેમાં જો કન્ડિશન ફોલ્સ હશે તો while લૂપ જે છે એ એક પણ વખત એક્ઝિક્યુટ નહીં થાય. બટ જો કન્ડિશન ફોલ્સ હશે તો પણ ડુ while ની અંદર જે બ્લોક છે એ તો એટલીસ્ટ એક વખત એક્ઝિક્યુટ થશે જ, બરાબર? એટલે સપોઝ આપણી પાસે પ્રોગ્રામની અંદર ક્યાંય એવું કોઈ લોજિક યુઝ કરવાનું થાય કે જેમાં આપણે પર્ટિક્યુલર બંચ ઓફ કોડ જે છે એ આપણે એટલીસ્ટ એક વખત એક્ઝિક્યુટ કરવું જ છે, આઈધર કન્ડિશન ટ્રુ હોય ફોલ્સ હોય, અને એ પણ લૂપની મદદથી, દેન વી સપોઝ ટુ યુઝ ધ ડુ while. એની અંદર આપણે ફોર લૂપ પણ યુઝ નહીં કરી શકીએ કે while લૂપ પણ યુઝ નહીં કરી શકીએ. પરંતુ જો કન્ડિશન ટ્રુ હોય તો આપણે બેમાંથી કોઈ પણ ફોર્મેટ જે આપણને યુઝ સુટેબલ લાગતું હોય એ પ્રમાણે આપણે કરી શકીએ. પરંતુ કન્ડિશન ફોલ્સ હોય અને સ્ટીલ આપણે જો પ્રોગ્રામની અંદર પર્ટિક્યુલર કોડ એક્ઝિક્યુટ કરવો જ હોય એટલીસ્ટ વન્સ, તો આપણે ડુ while જ યુઝ કરવું પડે. એ ડિફરન્સ થાય છે. અને આ ઇન્ટરવ્યુની અંદર લોજિકલ પાર્ટ તમારો ચેક કરવા માટેનો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે while અને ડુ while વચ્ચે શું ડિફરન્સ થાય. બેઝડ ઓન ધેટ અહીંયા આપણે પ્રોગ્રામ ક્રિએટ કરેલો છે. અહીંયા ફોર લૂપની અંદર આપણે એક વેરિયેબલ લીધો છે આઈ, જેની વેલ્યુ ઇનિશિયલાઇઝ કરી છે 1, પછી આઈ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5, પછી આઈ પ્લસ પ્લસ કર્યું છે, અને આપણે પ્રિન્ટ કરીએ છીએ જે પણ કોઈ આઈની વેલ્યુ જે છે એને આપણે પ્રિન્ટ કરાવીએ છીએ. બીજો એક લૂપ યુઝ કર્યું છે જેની અંદર આપણે જે ઇઝ ઇક્વલ ટુ 6 કર્યા છે, ઇનિશિયલાઇઝ કરી છે એટલી વેલ્યુ. જે લેસ ધેન 5 આપણે અહીંયા ફક્ત લેસ ધેન કર્યું, લેસ ધેન ઇક્વલ ટુ નથી કરેલું, એટલે લેસ ધેન 5 કર્યા અને એના બેઝ ઉપર આપણે આઉટપુટ લીધો છે જે, અને અહીંયા જે પ્લસ પ્લસ કે જે માઇનસ માઇનસ કરી શકીએ આપણે. અને અહીંયા ડુ while જે છે એની અંદર એક વેરિયેબલ લીધો છે કે, એની વેલ્યુ 6 કરેલી છે, અને અહીંયા આઉટપુટ આપણે પ્રિન્ટ કરાય છે કે ની વેલ્યુ, અને અહીંયા કે પ્લસ પ્લસ કર્યું છે. એ પછીથી while ની અંદર આપણે કન્ડિશન ચેક કરીએ છીએ કે કે લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5 છે કે નહીં. આટલી વસ્તુઓ આપેલી છે. આની અંદર કેવી ટાઈપનો આઉટપુટ આવશે પર્ટિક્યુલર આ ફોર લૂપનો? કોમલબેન કહેજો, આ પર્ટિક્યુલર ફોર લૂપનો આઉટપુટ શું આવશે? આઈ ની વેલ્યુ જ્યાં સુધી આઈ લેસ ધેન ઇક્વલ ટુ 5 નો થાય ને ત્યાં સુધી પ્રિન્ટ કરશે. એટલે આઉટપુટ શું આવે એમ એક્ઝેક્ટલી? 1 2 3 4 5. ઓકે, બરાબર છે. પછી while લૂપ જે છે આ પોર્શન આટલો એક્ઝિક્યુટ થશે, એનો આઉટપુટ શું આવશે? બીજલબેન કહેજો. આમાં કન્ડિશન 6 ગ્રેટર ધેન 5 છે.
ના, જે ની વેલ્યુ 6 છે અને અહીંયા આપણે અચ્છા, કન્ડિશન ચેક કરીએ છીએ જે હા 6 6 લેસ less ધેન than 5. 5 એટલે કન્ડિશન ટ્રુ છે કે wrong ફોલ્સ છે? wrong false છે. ફોલ્સ છે, બરાબર. એટલે હા ફોલ્સ હોય એટલે આ પર્ટિક્યુલર પાર્ટ ની અંદર જશે જ નહીં. હા એટલે that means we are not getting any output from this જે while હા loop. બરાબર. ઓકે. ડુ while ની અંદર k is equal to 6 છે અને આપણે આવી રીતની કન્ડિશન ચેક કરીએ છીએ. આની અંદર આઉટપુટ શું આવશે પૂજાબેન? Yeah, 6 આઉટપુટ આવશે એમાં ઓનલી. ઓકે ઓકે યા, એટલે આની અંદર k ની વેલ્યુ 6 છે એટલે 6 પ્રિન્ટ કરશે, પછીથી 6 પ્લસ પ્લસ કરે છે, પરંતુ અહીંયા while ની અંદર કન્ડિશન શું છે તો 6 લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5, એટલે અહીંયા k ની વેલ્યુ 7 થઈ, પરંતુ અહીંયા કન્ડિશન ફોલ્સ થાય છે એટલે ફરીથી લૂપ નહીં થાય. એટલે ડુ while ની અંદર કન્ડિશન ફોલ્સ છે, બટ સ્ટીલ ઇટ ઇઝ એક્ઝિક્યુટિંગ ધ લૂપ એટલીસ્ટ વન્સ. એટલે એ ડિફરન્સ પડે છે while અને ડુ while ની વચ્ચે. એટલે આ રીતે કંટ્રોલ ફ્લો અથવા કંટ્રોલ લૂપ એ આપણે આપણા પ્રોગ્રામની અંદર યુઝ કરી શકીએ. આટલું ક્લિયર બધાને આ બંને વસ્તુ? યસ. Yeah. ઓકે, then now we will move to the oops concept. આપણે સ્વિચ જે છે, સ્વિચ કેસ, that we will see when we are starting the selenium part, કારણ કે એની અંદર એક્ઝેક્ટલી હું તમને એના ડિફરન્સ સાથે સમજાવી શકીશ. એટલે આપણે એ પર્ટિક્યુલર સ્વિચ કેસ વાળો પોર્શન છે જે કોડ જવાનો, that we will see in the selenium when we start exactly selenium part. oops concept ની અંદર we already seen class and object. What is class, what is object? Now there is one another oops concept. આની અંદર હું not going in a sequential, but based on the requirement આપણે oops concept જોઈશું. આજે આપણે પહેલા જે concept જોવો છે that is the constructor. કન્સ્ટ્રક્ટર શું છે? તો અહીંયા લખેલું છે કે it is look like as method which has the same name as the class name. Suppose મારા પ્રોગ્રામની અંદર હું કોઈ એક પ્રોગ્રામ બનાવું છું, મારી પાસે એક ક્લાસ છે, હું કમ્પ્લીટ કોડ નહીં લખું પણ એક ક્લાસ છે મારી પાસે, ક્લાસ XYZ. આ ક્લાસની અંદર મારી પાસે એક મેથડ છે પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન, જે આપણે રેગ્યુલર લખતા હોઈએ છીએ. જે નોર્મલ આપણે લખીએ છીએ એ છે પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન સ્ટ્રિંગ args. અને એક બીજી એક મેથડ છે આ પર્ટિક્યુલર મેથડની સાથે સાથે, એ મેથડનું નામ છે XYZ. અત્યાર સુધી આપણે લાસ્ટ ટાઈમ જે પ્રોગ્રામ જોયો હતો એની અંદર આપણે જે પણ કોઈ ક્લાસ બનાવ્યો હતો એ ક્લાસની અંદર જે પણ મેથડ યુઝ કરી હતી એ મેથડના નામ ડિફરન્ટ હતા. સે ફોર એક્ઝામ્પલ અહીંયા ક્લાસ XYZ છે તો અહીંયા મેથડનું નામ હોય મે બી ABC ઓર સમથિંગ, બીજું કોઈ પણ નામ હોય. તો એ વખતે આ બંને જે છે એટલે મેઇન મેથડ અને આ પર્ટિક્યુલર મેથડ જે ABC છે દેટ ઇઝ ધ રેગ્યુલર મેથડ. પરંતુ સપોઝ હું આ ABC ની બદલીમાં XYZ મેથડનું નામ XYZ આપું છું, then it is called as a constructor. ડિફરન્સ આટલો જ થાય છે કે મેથડનું નામ જો ક્લાસના નામ સાથે મેચ થતું હોય અથવા સેમ હોય
તો એ પર્ટિક્યુલર મેથડ ઇટ એક્ટ્સ એઝ અ કન્સ્ટ્રક્ટર. કન્સ્ટ્રક્ટર શું છે અને શા માટે યુઝ કરીએ છીએ આપણે પ્રોગ્રામની અંદર એ આપણે હમણાં સ્ટેપ બાય સ્ટેપ જોઈએ છે. પરંતુ આટલો ડિફરન્સ ખાલી તમારે ધ્યાન રાખવાનો કે કન્સ્ટ્રક્ટર છે that is the class name and the method name both are the same, then that particular method is called as a constructor. કન્સ્ટ્રક્ટર શા માટે યુઝ થાય છે અને કઈ રીતે યુઝ થાય છે that we will see. લાસ્ટ ટાઈમ આપણે એક પ્રોગ્રામ જોયો હતો તમને યાદ હોય તો આપણે એક પ્રોગ્રામ બનાવ્યો હતો જેની અંદર ફર્સ્ટ ક્લાસ આપણે જે પહેલો ક્લાસ આપણે જે ક્રિએટ કર્યો હતો, એક્ઝામ્પલ તરીકે ફર્સ્ટ એક ક્લાસ આપણે ક્રિએટ કર્યો હતો. અને એક બીજો ક્લાસ બનાવ્યો હતો સેકન્ડ. હવે મારે જે સેકન્ડ ક્લાસ છે આની કોઈ પ્રોપર્ટી એટલે આની અંદરની કોઈ મેથડ છે એબીસી, આ મેથડને સપોઝ મારે પહેલા ક્લાસની અંદર યુઝ કરવો હોય દેન વોટ આઈ ડીડ, તો મેં એ વખતે તમને બતાવ્યું હતું કે આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કરેલો સેકન્ડ ક્લાસનો. એટલે એની અંદર શું કર્યું હતું આપણે તો સેકન્ડ ઓબીજે ઇઝ ઇક્વલ ટુ ન્યૂ સેકન્ડ, આવી રીતે આપણે એક સ્ટેટમેન્ટ લખ્યું હતું કે જેની મદદથી આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો હતો આ પર્ટિક્યુલર ક્લાસનો. અને આફ્ટર ધેટ યુઝિંગ ધીસ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ આપણે આ ક્લાસની કોઈ પણ પ્રોપર્ટીને યુઝ કરી શકીએ ઇન અ ક્લાસ ફર્સ્ટ. એટલે પહેલા ક્લાસની અંદર સપોઝ મારે એબીસી મેથડ યુઝ કરવી હોય તો ઓબીજે ડોટ એબીસી આવી રીતનું હું લખી શકું. આ વસ્તુ આપણે લાસ્ટ ક્લાસની અંદર જોઈ હતી કે ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ છીએ દેટ મીન્સ વી આર ક્રિએટિંગ અ મિરર ઇમેજ ઓફ ધીસ પર્ટિક્યુલર ક્લાસ ઇન અનધર ક્લાસ, અથવા આપણે જે સેકન્ડ ક્લાસ છે એની મિરર ઇમેજ આ ફર્સ્ટ ક્લાસની અંદર આપણે ક્રિએટ કરી યુઝિંગ ક્રિએટિંગ ધીસ ઓબ્જેક્ટ. અને એ ઓબ્જેક્ટની મદદથી આપણે સેકન્ડ ક્લાસની આ જે પર્ટિક્યુલર મેથડ છે એને આપણે અહીંયા યુઝ કરી. હવે આ વસ્તુ જ્યારે પણ આપણે કરીએ છીએ એટ ધેટ ટાઈમ હિયર વોટ વી આર રાઇટિંગ ક્લાસ નેમ object name is equal to new, and after that we are writing the method of the class second. આ જે પર્ટિક્યુલર મેથડ જે છે that is the constructor. કારણ કે અહીંયા તમે જુઓ તો આ પર્ટિક્યુલર નામ અને આ ક્લાસનું નામ એટલે કે મેથડનું નામ અને ક્લાસનું નામ બંને સેમ છે. એટલે whenever we are creating a object we are calling a constructor of that particular class. એટલે આપણે જે ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ એ વખતે આપણે એ ક્લાસના કન્સ્ટ્રક્ટરને કોલ કરીએ છીએ. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો ઇન્ટરવ્યુ માટેનો અગેન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. whenever we are creating a object of the class we are calling a constructor of that particular class. જ્યારે પણ ઓબ્જેક્ટ ક્રિએટ થાય ત્યારે કન્સ્ટ્રક્ટર કોલ થશે જ બાય ડિફોલ્ટ. અને એ પછીથી એ પર્ટિક્યુલર ઓબ્જેક્ટની મદદથી આપણે એ પર્ટિક્યુલર ક્લાસની કોઈ પણ પ્રોપર્ટીને યુઝ કરી શકીએ છીએ. એટલે આ વસ્તુ થઈ કે ઇટ લુક્સ લાઈક જે મેથડ છે એનું નામ ક્લાસના નામ જેવું જ હોય છે. ઓબ્જેક્ટ ઓફ ધ ક્લાસ ઇનિશિયલાઇઝ ધ કન્સ્ટ્રક્ટર, એટલે કે જ્યારે પણ આપણે કોઈ પણ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ છીએ એ વખતે આપણે કન્સ્ટ્રક્ટરને ઇનિશિયલાઇઝ કરીએ છીએ એટલે કોલ કરીએ છીએ. ન્યૂ કીવર્ડ ઇઝ યુઝ ટુ ક્રિએટ ધ ઓબ્જેક્ટ ઓફ ધ ક્લાસ. આ વસ્તુ આપણે ઓલરેડી જોયેલી છે. ઇટ ડઝન્ટ રિટર્ન એનીથિંગ, એટલે ઇટ ડઝન્ટ હેવ ધ રિટર્ન ટાઈપ. કન્સ્ટ્રક્ટર જે છે એની કોઈ રિટર્ન ટાઈપ નહીં હોય. કન્સ્ટ્રક્ટરની અંદર ક્યારેય આપણે આવી રીતનું નહીં લખી શકીએ આ પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટર આપણે બનાવ્યો XYZ અને કોઈ એવી રીતની રિટર્ન ટાઈપ ના હોય એટલે કે ઇન્ટીજર XYZ અને પછી અહીંયા
it is returning something, return x, આવી રીતનું ના થઈ શકે. આ જે વસ્તુ થઈ that is applicable only for any method. પણ કન્સ્ટ્રક્ટર ની અંદર આપણે આ ટાઈપની વસ્તુ નહીં કરી શકીએ. હવે આ વસ્તુ શા માટે નથી થતી અથવા કઈ જગ્યાએ નથી થતી that we will see. કન્સ્ટ્રક્ટર જે છે એની અંદર ટોટલ 3 ટાઈપના કન્સ્ટ્રક્ટર છે. બરાબર, એની અંદર એક આવે છે ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર, બીજું આવે છે નો આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર અને ત્રીજું આવે છે પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર. આ ત્રણે ત્રણ જે કન્સ્ટ્રક્ટરના ટાઈપ છે એની અંદર ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર જે છે એ શું છે, તો આ પર્ટિક્યુલર ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર જે છે એની બોડી પાર્ટ એટલે કે જે કર્લી બ્રેકેટનો જે પોર્શન છે દેટ ઇઝ ધ એમ્પ્ટી. એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, it is not present in a .java file. When compiler insert, આજે જ્યારે પણ compiler .class file generate કરે છે, at that time compiler automatically insert that particular default constructor. એટલે આપણે જ્યારે પણ કોઈ પણ પ્રોગ્રામ, એક્ઝામ્પલ તરીકે આપણે આ એક ક્લાસ ક્રિએટ કર્યો છે XYZ અને એની અંદર આપણે એક કન્સ્ટ્રક્ટર આવી રીતનું બનાવ્યું છે. આ કન્સ્ટ્રક્ટર જે છે એ શું છે, તો આ ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર છે. આ એકચ્યુઅલી બનાવવાનું ના હોય આવી રીતે, પણ આ ઓટોમેટિકલી ક્રિએટ થતું હોય. અને એ ક્રિએટ ક્યારે થાય, જ્યારે પણ આ પર્ટિક્યુલર ક્લાસ XYZ જે છે એ કમ્પાઇલર એને કમ્પાઇલ કરી અને ડોટ ક્લાસની અંદર કન્વર્ટ કરે છે, એટ ધેટ ટાઈમ આ પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટર જે છે એ ઓટોમેટિકલી ક્રિએટ થઈ જશે. એટલે જ્યારે પણ કમ્પાઇલર પ્રોગ્રામને કમ્પાઇલ કરી ડોટ ક્લાસની અંદર કન્વર્ટ કરે એ ટાઈમે જ આ પર્ટિક્યુલર ક્લાસનો ઓબ્જેક્ટ બાય ડિફોલ્ટ ક્રિએટ થાય અને એ ઓબ્જેક્ટ જ્યારે પણ ઇનિશિયલાઇઝ થાય છે એટ ધેટ ટાઈમ ઇટ ઇઝ ઇનિશિયલાઇઝિંગ ધ ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર. થોડુંક ટ્રિકી અથવા ટ્વિસ્ટેડ પાર્ટ આ છે આ, પણ ખાસ આને અન્ડરસ્ટેન્ડ કરજો. ક્વેશ્ચન હોય તો પૂછજો. અત્યારે જ્યારે પણ ક્લાસ એટલે જે આપણે કોઈ પણ ક્લાસ ક્રિએટ કર્યો છે એ ક્લાસ ડોટ જાવા એક્સટેન્શનથી હશે, એટલે એ વખતે એની અંદર આવી રીતનું કન્સ્ટ્રક્ટર ના હોય, આ ક્લાસની અંદર નહીં હોય. પરંતુ જ્યારે પણ આ ક્લાસને કમ્પાઇલર ડોટ ક્લાસ ફાઇલની અંદર કન્વર્ટ કરશે એટ ધેટ ટાઈમ we are getting this default constructor automatically. એટલે આ વસ્તુ જ્યારે કમ્પાઇલર કમ્પાઇલ કરે છે પ્રોગ્રામને એ ટાઈમે જ બને છે. બરાબર, આ વસ્તુ શા માટે બને છે, તો આ પર્ટિક્યુલર ક્લાસનો ઓબ્જેક્ટ ઇનિશિયલાઇઝ કરવા માટે આ વસ્તુ થાય છે. એટલે કે ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર જનરેટ એટલા માટે થાય છે વખતે. પણ આ ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર બાય ડિફોલ્ટ અથવા આપણે જાતે એને લખવાનું હોતું નથી. તમે લખો તો પણ વાંધો નથી અને ના લખો તો પણ વાંધો નથી, એ ઓટોમેટિકલી જ ક્રિએટ થઈ છે, એટલે જરૂર નથી આપણે લખવાની. પરંતુ બાકીના જે બે કન્સ્ટ્રક્ટર છે, બે ટાઈપ જે છે, એક નો આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર અને બીજું છે પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર. આ બંને વસ્તુ, આ બંને ટાઈપના કન્સ્ટ્રક્ટર જ્યારે પણ આપણે યુઝ કરવા હોય પ્રોગ્રામની અંદર તો આપણે મેન્યુઅલી આપણે એને લખવા પડે અથવા ઇન્સર્ટ કરવા પડે ડોટ જાવા ફાઇલની અંદર પણ. એટલે આ નો આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર એટલે આની અંદર પણ નામ તો સેમ જ હશે બંનેની અંદર, પરંતુ આ પર્ટિક્યુલર નો આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર જે છે એની અંદર શું હશે, then it contains some body part. એટલે કે એના કર્લી બ્રેકેટની વચ્ચે certain code either one line or multiple line code હશે.
અને બીજું એક કન્સ્ટ્રક્ટર જે છે that is the argument with argument અથવા પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર. એની અંદર મે બી ઇન્ટીજર એક્સ સમથિંગ આવી રીતનું હોય અને એની અંદર પંચ ઓફ કોડ હશે. તો આ બે જે કન્સ્ટ્રક્ટર થયા ધીસ ઇઝ વિધાઉટ આર્ગ્યુમેન્ટ અથવા નો પેરામીટરાઇઝ ઓર નો આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર, અને આ જે છે that is the parameterized or with argument constructor. આ બંને કન્સ્ટ્રક્ટર કેવી રીતે યુઝ થાય? તો જ્યારે પણ આપણે કોઈ પણ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ છીએ એ ટાઈમે if we need to perform certain things automatically from that particular class, then we need to use the constructor. એટલે એક્ઝામ્પલ તરીકે હું આ ક્લાસ XYZ છે એનો આ એક બીજો ક્લાસ છે મારી પાસે ABC, અને આ ક્લાસની અંદર હું ક્લાસ XYZ નો ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું અને આ ઓબ્જેક્ટ ક્રિએટ કરતી વખતે if I need to perform certain things, say for example મારે ઓબ્જેક્ટ ક્રિએટ કરતાની સાથે મારે એક સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કરવું છે કે system.out.println creating object, આવું કંઈક મારે સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કરવું છે એક્ઝામ્પલ તરીકે. દેન જ્યારે પણ હું આ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું એ ટાઈમે શું થશે તો આ કન્સ્ટ્રક્ટર ઓટોમેટિકલી કોલ થઈ જશે, કારણ કે આની અંદર there is no any parameter or it is no argument, it doesn't have any argument, કારણ કે એ વખતે અહીંયા તમે જુઓ તો XYZ આ ટાઈપે આપણે કોલ કરીએ છીએ એટલે આ કન્સ્ટ્રક્ટર કોલ થાય છે. તો એ વખતે ક્રિએટિંગ અ ઓબ્જેક્ટ આ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થઈ જશે ઓટોમેટિકલી. સપોઝ મારી પાસે અહીંયા ઓબ્જેક્ટ ક્રિએટ કરતી વખતે હું ઇન્ટીજર એ આવી રીતનું આર્ગ્યુમેન્ટ પાસ કરું છું. જ્યારે પણ હું ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું એટલે કે એ વખતે હું કન્સ્ટ્રક્ટરને ઇનિશિયલાઇઝ કરું છું, પરંતુ આ કન્સ્ટ્રક્ટર કેવું છે તો પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર છે. એટલે સપોઝ મારે એ વખતે આવું કંઈક સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કરવું છે system.out.println creating object with parameterized constructor. તો જ્યારે હું આ ઓબ્જેક્ટ ક્રિએટ કરીશ આવી રીતે then it is executing this particular constructor. અને સપોઝ આ ટાઈપે એક ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું object1 and object2, આની અંદર હું કોઈ પેરામીટર પાસ નથી કરતો. તો જ્યારે પણ હું આ ક્લાસ ABC ને એક્ઝિક્યુટ કરીશ એ ટાઈમે હું XYZ ક્લાસના બે ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું. ફર્સ્ટ ઓબ્જેક્ટ જે છે એ વિધાઉટ પેરામીટર કન્સ્ટ્રક્ટરને કોલ કરશે અને બીજો ઓબ્જેક્ટ જ્યારે પણ ક્રિએટ થશે ત્યારે વિથ પેરામીટરાઇઝ્ડ કન્સ્ટ્રક્ટરને કોલ કરશે. અને આ રીતે ડિફરન્ટ વેથી જ્યારે પણ આપણને જે રીતની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપણે કન્સ્ટ્રક્ટરને કોલ કરી શકીએ. આટલા સુધીમાં કોઈ ક્વેશ્ચન પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટર રિલેટેડ? No. No. ઓકે, ખાસ મેક શ્યોર આ જે પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટરનો પોર્શન જે છે અહીંયા જેટલી નોટ આપેલી છે આમાંથી તમારે ટેકનિકલ રાઉન્ડની અંદર જે ઇન્ટરવ્યુની અંદર ટેકનિકલ રાઉન્ડ થશે એની અંદર એટલીસ્ટ વન ક્વેશ્ચન 110% પૂછાશે જ, બરાબર? એટલે આમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ ક્વેશ્ચન રહેતો હોય તો પૂછજો.
હવે આપણે ટાઈપ્સ ઓફ કન્સ્ટ્રક્ટર જોયા. હવે કન્સ્ટ્રક્ટરની બીજી સર્ટેન પ્રોપર્ટીઝ છે એ આપણે જોઈએ છે સ્ટેપ બાય સ્ટેપ. આની અંદર ફર્સ્ટ આવે છે એક કે ધીસ એન્ડ સુપર આર ધ ફર્સ્ટ સ્ટેટમેન્ટ ઇન ધ કન્સ્ટ્રક્ટર. હવે આની માટે ધીસ કીવર્ડ અને સુપર કીવર્ડ એ બે અન્ડરસ્ટેન્ડ કરવા પડશે શું છે. એની અંદર આપણી પાસે નોટની અંદર અહીંયા આપેલું છે એમાં ઇન્ફોર્મેશન કે સુપર કીવર્ડ છે. જેવી રીતે આપણે પબ્લિક ધીસ આ બધા જે યુઝ કર્યા છે એવી રીતે કોઈ પણ કન્સ્ટ્રક્ટરની અંદર આપણે જ્યારે પણ ધીસ અથવા સુપર કીવર્ડનો ઉપયોગ કરવો હોય એટ ધેટ ટાઈમ that particular statement comes first into the constructor. તો અત્યારે તમને ક્વેશ્ચન થશે કે અહીંયા મેં કેમ ધીસ સેકન્ડ યુઝ કરેલું છે. કારણ કે આની અંદર ફક્ત આપણે system dot out dot print ln આટલું જ કરેલું છે. એટલે કે આપણે કોન્સોલ ઉપર કંઈક પ્રિન્ટ કરાવીએ છીએ. we are not actually doing anything related to the program. એટલે કે લોજિકલ પાર્ટ અથવા કંઈ પણ એક્ઝિક્યુશન જે છે પ્રોગ્રામમાં એ આપણે કન્સ્ટ્રક્ટરની અંદર નથી કરતા અત્યારે. બરાબર, અહીંયા કે અહીંયા બેમાંથી એક જગ્યાએ એ આપણે યુઝ એવી ટાઈપની વસ્તુ અહીંયા નથી પરફોર્મ કરેલી. એટલા માટે સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલન આપણે ફર્સ્ટ લખી શકીએ છીએ. પરંતુ ઇફ આઈ નીડ ટુ યુઝ એની લોજિક દેન ધીસ પર્ટિક્યુલર ધીસ કીવર્ડ સ્ટેટમેન્ટ એટલે કે આ જે પર્ટિક્યુલર સ્ટેટમેન્ટ છે એ મારે ફર્સ્ટ લખવું પડે. એ પછીથી જ હું કંઈ પણ અહીંયા લોજિકલ પાર્ટ યુઝ કરી શકીશ. અરે આ વસ્તુ ત્યારે જ થઈ શકે, એ સિવાય ના થઈ શકે. એટલે એમાં ધીસ કીવર્ડ યુઝ થાય પહેલા. અને સેમ વે સપોઝ મારે સુપર કીવર્ડનો પણ ઉપયોગ કરવો હોય તો પણ એ ફર્સ્ટ કન્સ્ટ્રક્ટરની અંદર ફર્સ્ટ સ્ટેટમેન્ટ તરીકે જ યુઝ થશે. પહેલા એ લખવું પડે, પછીથી જ બીજું કંઈ પણ આપણે પરફોર્મ કરવું હોય એ આપણે કરી શકીએ કન્સ્ટ્રક્ટરની અંદર. હવે ધીસ અને સુપર એ બંને શું છે, એ બે કીવર્ડ શા માટે યુઝ થાય છે એ સેટ સમજીએ. અહીંયા અત્યારે આપણે ધીસ કીવર્ડ યુઝ કર્યો છે આપણા પ્રોગ્રામની અંદર. એનો મતલબ એવો છે કે ધીસ ઇઝ રિપ્રેઝન્ટ એટલે કે એ જે પર્ટિક્યુલર કીવર્ડ છે ધેટ રિફર્સ ટુ ધ કરંટ ઓબ્જેક્ટ. ફક્ત એક સ્ટેટમેન્ટ છે ધીસ રિલેટેડ, બટ ઇટ કન્ટેન્સ લોટ્સ ઓફ ઇન્ફોર્મેશન. બરાબર, એટલે ધીસ કીવર્ડ જે છે એ ઓલવેઝ રિફર કરે છે જે પણ કોઈ કરંટ ઓબ્જેક્ટ હશે ને, આઈધર મેથડની અંદર, ક્લાસની અંદર, કોઈ પણ જગ્યાએ, કન્સ્ટ્રક્ટરની અંદર, ક્યાંય પણ જ્યાં પણ આપણે ધીસ યુઝ કરીએ છીએ ધીસ કીવર્ડ એ જગ્યાએ એક કરંટ ઓબ્જેક્ટને રિફર કરશે. એનો મતલબ શું થાય તો અત્યારે તમે આ પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટર આટલો જ કોડ જોજો. આ કન્સ્ટ્રક્ટરની અંદર મારી પાસે અહીંયા ઇન્ટીજર વાય એટલે કે આ પર્ટિક્યુલર વાય વેરિયેબલ એ આ કન્સ્ટ્રક્ટરની અંદર મેં ઇનિશિયલાઇઝ કર્યું છે. બરાબર, અને એની અંદર હું પ્રિન્ટ કરું છું સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલન વાય. અને પછીથી આ જગ્યાએ હું લખું છું કે ધીસ ડોટ વાય ઇઝ ઇક્વલ ટુ વાય. આનો મતલબ શું થાય તો એ વખતે આ પર્ટિક્યુલર જે વાય છે અને આ પ્રોગ્રામની અંદર તમે જુઓ તો મેં બીજો એક વેરિયેબલ ઇન્ટીજર એક્સ અને વાય એટલે કે અહીંયા ઇન્ટીજર વાય એક બીજો વેરિયેબલ સેમ વાય વેરિયેબલ મેં ક્લાસ લેવલ ઉપર પણ એક ઇનિશિયલાઇઝ કરેલો છે. એટલે આ ક્લાસ લેવલનો વેરિયેબલ છે અને આ પર્ટિક્યુલર વેરિયેબલ જે સેમ વાય વેરિયેબલ છે એ કન્સ્ટ્રક્ટર લેવલનો છે એટલે કે મેથડ લેવલનો વેરિયેબલ છે. તો હવે આની અંદર ધીસ ડોટ વાય કરીએ છીએ, બરાબર, એટલે શું થશે તો ધીસ ડોટ વાય ઇટ રિફર્સ ટુ ધ કરંટ ઓબ્જેક્ટ. જે આપણે અહીંયા વાત કરી ને કે ઇટ ઇઝ રિફરિંગ ટુ ધ કરંટ ઓબ્જેક્ટ. એટલે ધીસ ડોટ વાય અહીંયા ધીસ ડોટ વાય ની અંદર જે આ વાય છે ધેટ ઇઝ ધીસ પર્ટિક્યુલર વાય જે કન્સ્ટ્રક્ટરનો વાય છે એ આવશે. અને આ જે વાય છે ધેટ ઇઝ ધ ક્લાસ લેવલના વેરિયેબલ જે છે એ વાય આવે છે.
એટલે હવે આની અંદર નો સોરી રિવર્સ થયું. જે ધીસ ડોટ વાય જે છે એટલે કે અહીંયા આની અંદર આપણે ધીસ ડોટ વાયમાં આ જે વાય છે એ આ પર્ટિક્યુલર વાયને રિફર કરે છે, અને આ જે વાય આવ્યો બરાબર એ આ ઇન્ટીજર વાય આવે છે. એટલે રિફર જે છે એ રિફરિંગ કઈ રીતે થાય છે આની અંદર, તો આપણે કન્સ્ટ્રક્ટર જ્યારે પણ કોલ થશે એટલે કે આ પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર જ્યારે કોલ થાય છે, હવે એ પાર્ટની અંદર પણ આપણે જોઈ લઈએ કે ભાઈ આ કન્સ્ટ્રક્ટર ટેસ્ટ જે છે એ ઓબ્જેક્ટ જ્યારે પણ આપણે ક્રિએટ કરીએ છીએ અહીંયા આ પર્ટિક્યુલર ક્લાસનો, એટલે કે આ પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર જ્યારે કોલ થયું એ વખતે અહીંયા આપણે શું કર્યું છે, તો ઇન્ટીજર m ઇઝ ઇક્વલ ટુ 10, એટલે કે આ 10 ની વેલ્યુ, આ વેલ્યુ 10 છે એને આપણે અહીંયા પાસ કરી, બરાબર. એટલે કન્સ્ટ્રક્ટરની અંદર એ પાસ થાય છે. એટલે આ 10 વેલ્યુ જે છે એ વેલ્યુ અહીંયા આવી. એટલે કે હવે આ જે વાય જે આવ્યો અત્યારે આ કન્સ્ટ્રક્ટરનો જે વાય છે એની અંદર આપણે આ 10 વેલ્યુ પાસ કરી દીધી યુઝિંગ ધીસ સ્ટેટમેન્ટ, જે 40 નંબરનું સ્ટેટમેન્ટ છે ને એની મદદથી આપણે વેલ્યુ 10 એને અહીંયા આપણે પાસ કરી. હવે આ વાયની અંદર આપણી પાસે અત્યારે 10 નંબર સ્ટોર કરેલો છે, વેલ્યુ 10 એ સ્ટોર કરેલી છે. હવે એ વેલ્યુને મારે આ વાયની અંદર પાસ કરવી છે, એટલે કે અત્યારે આ જે વાય છે ને એની અંદર મારે એ 10 વેલ્યુને પાસ કરવી છે. તો એ વખતે મારે શું કરવું પડે, તો ધીસ ડોટ વાય એટલે કે જે આપણે જે ક્લાસ લેવલનો વેરિયેબલ જે છે એની અંદર આપણે આ પર્ટિક્યુલર વાયની વેલ્યુ આપણે એની અંદર સ્ટોર કરાવીએ છીએ. એટલે જ્યારે પણ આપણે વેલ્યુને કન્સ્ટ્રક્ટરની મદદથી આપણે ક્લાસ લેવલના કોઈ પણ વેરિયેબલની અંદર આપણે પાસ કરવી હોય તો આપણે એ પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટરના જે પણ કોઈ વેરિયેબલ છે એને આપણે રિફર કરવું પડે, અને એ રિફરિંગ જે છે એ ધીસ કીવર્ડની મદદથી થાય છે. એટલા માટે અહીંયા આપણે ધીસ ડોટ વાય કર્યો. એટલે આપણી કન્સ્ટ્રક્ટરના વાયની વેલ્યુ એ અહીંયા આવી, એટલે એ વેલ્યુ જે 10 છે એ સ્ટોર થાય છે ક્લાસ લેવલના વેરિયેબલની અંદર. એટલે એકચ્યુઅલી અહીંયા ધીસ ડોટ વાય જે છે એ રિફર કરે છે કન્સ્ટ્રક્ટરના વેરિયેબલને, પરંતુ એ સ્ટોર કરે છે વેલ્યુ એ ક્લાસ લેવલના વેરિયેબલની અંદર. એટલે આવી રીતે આપણે કોઈ પણ, એટલે અહીંયા જ્યારે પણ આપણે ક્લાસ લેવલના વેરિયેબલની અંદર કોઈ પણ વેલ્યુ પ્રોગ્રામની કોઈ પણ મેથડમાંથી આપણે પાસ કરવું હોય ત્યારે આપણે આ ટાઈપનું લોજિક યુઝ કરવું પડે. થોડું કન્ફ્યુઝિંગ છે, પરંતુ ઇફ યુ હેવ એની ક્વેશ્ચન તો હું રિપીટ કરું ફરીથી. સર, આપણે જે કન્સ્ટ્રક્ટરની જે મેથડ ક્રિએટ કરીએ એ મેઇન મેથડની બહાર ક્રિએટ કરવાની, રાઈટ? પછી એને ઓબ્જેક્ટ થ્રુ કોલ કરવાનું કરીએ છીએ. યા, ઓકે ઓકે, થેન્ક યુ. એટલે હવે આની અંદર એ પણ વસ્તુ છે કે એવું જરૂરી નથી કે તમે સેમ ક્લાસની અંદર જ એ મેથડને મેઇન મેથડ થ્રુ કોલ કરી શકો, બરાબર. તમારે બીજા કોઈ ક્લાસની અંદર પણ, એક્ઝામ્પલ તરીકે મારે આ કંટ્રોલ લૂપ વાળો પ્રોગ્રામ છે આપણો, આની અંદર મારે જો આ કન્સ્ટ્રક્ટર ટેસ્ટ નો ઓબ્જેક્ટ ક્રિએટ કરી અને આ કન્સ્ટ્રક્ટરને કોલ કરવો હોય તો પણ હું કરી શકું છું, કોઈ વાંધો નથી, થઈ શકે. આઈધર સેમ ક્લાસ ઓર અનધર ક્લાસ, કોઈ પણ જગ્યાએ આપણે કરી શકીએ એને કોલ. પણ એટલું યાદ રાખજો, જે લાસ્ટ ક્લાસની અંદર આપણે યુઝ કર્યું હતું કે સ્ટેટિક કીવર્ડ, બરાબર. આ જે પર્ટિક્યુલર સ્ટેટિક કીવર્ડ છે, જે જો ઇફ વી આર યુઝિંગ સ્ટેટિક કીવર્ડ ધેન વી ડુ નોટ રિક્વાયર્ડ ધ ઓબ્જેક્ટ, બરાબર. ઓબ્જેક્ટ ક્યારે યુઝ કરવાનો, તો જ્યારે નોન સ્ટેટિક મેથડ હોય અથવા નોન સ્ટેટિક ક્લાસ હોય તો જ. એટલે જ્યારે પણ આપણે લાસ્ટ પ્રોગ્રામની અંદર આપણે જોયું હતું, મેં અહીંયા એક સ્ટેટિક ઇન્ટીજર બનાવ્યો હતો અને બીજો સ્ટેટિક ડબલ ઇન્ટીજર કર્યો. આ બે વેરિયેબલ જે છે, બરાબર, એને મારે ક્યારે પણ યુઝ કરવા હોય પ્રોગ્રામની અંદર, બરાબર, તો વિધાઉટ ઓબ્જેક્ટ
હું એને કોલ કરી શકું છું. બરાબર, પણ જ્યારે પણ સ્ટેટિક હશે એટલે સપોઝ અધર મેથડ જે છે સ્ટેટિક, બરાબર, આ સ્ટેટિક મેથડ છે તો હું એને ડાયરેક્ટલી કોલ કરી શકું છું. આ પણ અધર વન છે, બરાબર, એ પણ સ્ટેટિક છે એટલે હું વિધાઉટ ઓબ્જેક્ટ એને કોલ કરી શકું છું. બરાબર, એટલે જ્યારે પણ સ્ટેટિક મેથડ હોય એટલે સ્ટેટિક પ્રોપર્ટી હશે ક્લાસની તો એ વિધાઉટ ઓબ્જેક્ટ વી આર એબલ ટુ કોલ ઇટ. પણ જ્યારે નોન સ્ટેટિક હોય દેન વી રિક્વાયર્ડ ઓબ્જેક્ટ મેન્ડેટરી. એટલે અહીંયા તમે જુઓ તો મારી પાસે આ કન્સ્ટ્રક્ટર જે છે એ સ્ટેટિક નથી, બરાબર, એટલે આ બટ ઓબ્વિયસ છે કન્સ્ટ્રક્ટર એ સ્ટેટિક ના હોય એટલા માટે આપણે એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ છીએ એ ટાઈમે ઓટોમેટિકલી એ કોલ થાય છે. ઓકે. હવે આ પર્ટિક્યુલર વસ્તુ થઈ ધીસ માટે. એવી જ રીતે સુપર કીવર્ડ છે. સુપર કીવર્ડ જે છે ઇટ રિફર્સ ટુ ધ ઇમિડિયેટ પેરેન્ટ ક્લાસ ઓબ્જેક્ટ. આટલી વસ્તુ ખાલી તમે અન્ડરસ્ટેન્ડ કરશો એટલે ઓટોમેટિકલી બધી વસ્તુ તમને ફિગર આઉટ થઈ જશે કે જ્યારે પણ તમે કોઈ પણ ક્લાસની અંદર અથવા કન્સ્ટ્રક્ટરની અંદર અથવા કોઈ પણ મેથડની અંદર જ્યાં પણ તમે સુપર કીવર્ડ યુઝ કરો છો કોઈ પણ પ્રોપર્ટી સાથે, એટ ધેટ ટાઈમ ઇટ ઇઝ રિફરિંગ ટુ ધ પેરેન્ટ ઇમિડિયેટ પેરેન્ટ ક્લાસ ઓબ્જેક્ટ. એટલે એક્ઝામ્પલ તરીકે મારી પાસે આ એક ક્લાસ છે XYZ, બરાબર, અને આ બીજો ક્લાસ છે ABC. ABC ક્લાસની અંદર હું XYZ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું. હવે એ ટાઈમે આ પર્ટિક્યુલર ક્લાસ માટે ABC જે ક્લાસ છે એની અંદર જ્યારે પણ હું આ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરું એટલે ઓટોમેટિકલી આ ક્લાસ માટે આ XYZ જે છે, બરાબર, એ એનો પેરેન્ટ ક્લાસ થયો. આની અંદર આપણે જાવાની અંદર આપણે ઇનહેરિટન્સનો કોન્સેપ્ટ જોઈશું એટલે તમને થોડોક વધારે આઈડિયા આવશે સુપર માટે. પરંતુ અત્યારે ફક્ત આટલું યાદ રાખજો કે કારણ કે કન્સ્ટ્રક્ટર પોર્શનની અંદર આવે છે એટલે આટલી વસ્તુ અત્યારે ધ્યાન રાખવાની કે સુપર ઇઝ રિફરિંગ ટુ ધ ઇમિડિયેટ પેરેન્ટ ક્લાસ ઓબ્જેક્ટ. બરાબર, પણ એકચ્યુઅલ એને વધારે ઇન્ફોર્મેશન આપણે જ્યારે પણ ઇનહેરિટન્સ યુઝ કરીશું ત્યારે તમને વધારે ડિટેલ્સ ખ્યાલ આવશે. કારણ કે આપણે જાવાની અંદર ઇનહેરિટન્સ કોન્સેપ્ટની મદદથી પણ આપણે કોઈ પણ ક્લાસની પ્રોપર્ટીને બીજા ક્લાસની અંદર યુઝ કરી શકીએ છીએ. એ વખતે પણ આપણે ઓબ્જેક્ટ પણ ક્રિએટ કરી શકીએ અને ઇનહેરિટન્સની મદદથી પણ આપણે કોઈ પણ ક્લાસની પ્રોપર્ટી યુઝ કરી શકીએ છીએ. અત્યારે આપણે શું કરીએ છીએ, આ જે પણ કોઈ એક્ઝામ્પલો જોઈએ છે અત્યારે એની અંદર સપોઝ મારે આ ક્લાસની પ્રોપર્ટી જે છે એને મારે ABC ક્લાસની અંદર યુઝ કરવી છે તો હું શું કરું છું તો એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરું છું ને પછીથી ઓબ્જેક્ટની મદદથી હું XYZ ક્લાસની પ્રોપર્ટી યુઝ કરીશ. પરંતુ વિધાઉટ ક્રિએટિંગ ઓબ્જેક્ટ ઓલ્સો આઈ એમ એબલ ટુ યુઝ ઇટ ધેટ થિંગ્સ. પણ એની અંદર સર્ટેન કન્ડિશનો જોઈએ છે એ આપણે ઇનહેરિટન્સ કોન્સેપ્ટની અંદર જોઈશું ડિટેલમાં. એ વખતે સુપર કીવર્ડ ઉપર વધારે ફોકસ કરીશું આપણે. અત્યારે ફક્ત આટલું યાદ રાખજો કે ઇટ ઇઝ પ્રેઝન્ટિંગ ધ ઇમિડિયેટ પેરેન્ટ ક્લાસ ઓબ્જેક્ટ. એ પછીથી કન્સ્ટ્રક્ટર જે છે, કન્સ્ટ્રક્ટર ઓવરલોડિંગ ઇઝ નોટ પોસિબલ બટ ઓવરલોડિંગ ઇઝ પોસિબલ બટ નો ઓવરરાઇડિંગ. બરાબર, આ પર્ટિક્યુલર વસ્તુ પણ આપણે પોલિમોર્ફિઝમ જ્યારે જોઈશું ત્યારે આપણે ડિટેલમાં જોઈશું. અત્યારે એની ઉપર નથી જતા કારણ કે એ બંને વસ્તુ મેચ કરવાની ત્યાં. પછી એબ્સ્ટ્રેક્ટ ક્લાસ ઓલ્સો હેવ એ કન્સ્ટ્રક્ટર એન્ડ ઇન્ટરફેસ ડઝન્ટ હેવ એ કન્સ્ટ્રક્ટર. આ બે વસ્તુ અત્યારે આપણે જોઈ લઈએ કારણ કે પોસિબલ છે. તમને સમજાવું. એબ્સ્ટ્રેક્ટ ક્લાસ શું છે તો કોઈ પણ ક્લાસને જ્યારે આપણે એબ્સ્ટ્રેક્ટ કીવર્ડથી, સપોઝ મારી પાસે ક્લાસ ABC જે છે આ પર્ટિક્યુલર ક્લાસને જ્યારે હું એબ્સ્ટ્રેક્ટ કીવર્ડથી યુઝ કરું then it is called as a abstract class.
જ્યારે પણ હું એબ્સ્ટ્રેક્ટ કીવર્ડ યુઝ નહીં કરું કોઈ પણ ક્લાસ માટે તો એ રેગ્યુલર ક્લાસ રહેશે. જ્યારે પણ હું ક્લાસની આગળ એબ્સ્ટ્રેક્ટ કીવર્ડ એડ કરું છું દેન ઇટ ઇઝ કોલ્ડ એઝ એ એબ્સ્ટ્રેક્ટ ક્લાસ. એબ્સ્ટ્રેક્ટ ક્લાસ શું હોય? તો એબ્સ્ટ્રેક્ટ ક્લાસ જે છે એ પર્ટિક્યુલર એબ્સ્ટ્રેક્ટ ક્લાસની અંદર જેટલી પણ મેથડ, જે પણ કોઈ મેથડ અંદર એબ્સ્ટ્રેક્ટ ક્લાસની અંદર યુઝ થશે એ બધી જ મેથડ જે છે એ એમાંથી કોઈ પણ એક પર્ટિક્યુલર મેથડ એ એબ્સ્ટ્રેક્ટ મેથડ હોવી જોઈએ. હવે એબ્સ્ટ્રેક્ટ મેથડ શું છે? એબ્સ્ટ્રેક્ટ મેથડ શું છે? તો એ કોઈ એવી કોઈ મેથડ છે કે જેની અંદર એમ્પ્ટી બોડી છે, એટલે વિધાઉટ બોડી પાર્ટ એ મેથડ ક્રિએટ થયેલી હોય છે. સપોઝ હું કોઈ એક મેથડ બનાવું છું એબીસી, તો ફક્ત એબીસી મેથડ જ્યારે પણ ક્રિએટ કરીએ છીએ બરાબર, ત્યારે એનો આ બોડી પાર્ટ છે, જે કર્લી બ્રેકેટની અંદર આપણે ક્રિએટ કરીએ છીએ દેટ ઇઝ ધ બોડી પાર્ટ. આ એબીસી નો બોડી પાર્ટ થયો. પરંતુ એબ્સ્ટ્રેક્ટ મેથડની અંદર આવો કોઈ બોડી પાર્ટ ના હોય. એટલે હું ફક્ત એબીસી કરી અને સેમિકોલન કરી દઉં તો દેટ ઇઝ કોલ્ડ એઝ એ એબ્સ્ટ્રેક્ટ મેથડ. હવે આવી મેથડ એ એબ્સ્ટ્રેક્ટ ક્લાસની અંદર એટલીસ્ટ એક તો હોવી જ જોઈએ. એ સિવાય બીજી મેથડ જે છે એ તમે રેગ્યુલર મેથડ ક્રિએટ કરો દેટ્સ ઓકે, પરંતુ એબ્સ્ટ્રેક્ટ ક્લાસની અંદર એટલીસ્ટ વન મેથડ એ એબ્સ્ટ્રેક્ટ હોવી જ જોઈએ, મેન્ડેટરી છે. ઇન્ટરફેસ શું છે? તો ઇન્ટરફેસની અંદર each and every method અથવા each and every property of the interface those are the abstract. એટલે કે ઇન્ટરફેસ જે પણ કોઈ હશે, ઇન્ટરફેસ જે હોય એને આપણે ઇન્ટરફેસ કીવર્ડ થી યુઝ કરીએ છીએ. ઇન્ટરફેસ કીવર્ડ આપણે આ બંને એબ્સ્ટ્રેક્ટ ક્લાસ અને ઇન્ટરફેસ છે એને ડિટેલમાં જોઈશું, માઇટ બી ઇન ધ નેક્સ્ટ ક્લાસ. પણ અત્યારે તમને સહેજ ઓવરવ્યૂ આપી દઉં છું કે ઇન્ટરફેસ જે હશે, ઇન્ટરફેસ XYZ જેવી રીતે ક્લાસ હોય છે એવી જ રીતે ઇન્ટરફેસ હોય. પરંતુ ઇન્ટરફેસની અંદર જેટલી પણ મેથડ હશે, સપોઝ અહીંયા હું XYZ1 XYZ2 XYZ3, તો ઇન્ટરફેસમાં જેટલી પણ મેથડ હશે એ બધી જ એબ્સ્ટ્રેક્ટ મેથડ હશે. પરંતુ અહીંયા એબ્સ્ટ્રેક્ટ ક્લાસની અંદર ABC1 પછી સપોઝ હું ABC2 બનાવું છું, પરંતુ એને ઇટ હેઝ અ બોડી પાર્ટ. ABC3 તેને બોડી પાર્ટ હશે. આવી રીતનો ડિફરન્સ થાય છે ઇન્ટરફેસ અને એબ્સ્ટ્રેક્ટ ક્લાસ વચ્ચેનો. વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફોર ધ ઇન્ટરવ્યુ. બરાબર, ખાસ ધ્યાન રાખજો. એબ્સ્ટ્રેક્ટ ક્લાસ અને ઇન્ટરફેસ વચ્ચેના ડિફરન્સને રિલેટેડ એટલીસ્ટ એક ક્વેશ્ચન આવશે ઇન્ટરવ્યુની અંદર. જેવી રીતે મેં કહ્યું કે કન્સ્ટ્રક્ટરમાંથી એક ક્વેશ્ચન આવશે જ ઇન્ટરવ્યુમાં, એવી રીતે એબ્સ્ટ્રેક્ટ ક્લાસ અને ઇન્ટરફેસ વચ્ચેનો ડિફરન્સ સમજાવવા માટે કે એને રિલેટેડ કંઈક ક્વેશ્ચન ઇન્ટરવ્યુમાં પૂછશે જ કોર જાવાના પોર્શનમાંથી. બરાબર, એટલે ખાસ આટલો ડિફરન્સ તમે અન્ડરસ્ટેન્ડ કરજો કે એબ્સ્ટ્રેક્ટ ક્લાસની અંદર એટલીસ્ટ એક મેથડ એબ્સ્ટ્રેક્ટ મેથડ હોવી જોઈએ, ઇન્ટરફેસની અંદર બધી જ એબ્સ્ટ્રેક્ટ મેથડ હોવી જોઈએ. એબ્સ્ટ્રેક્ટ મેથડ એટલે શું છે? તો જેને બોડી પાર્ટ નથી, ઇટ ડઝન્ટ હેવ એની બોડી પાર્ટ. આટલી વસ્તુ તમારે ઇન શોર્ટ યાદ રાખવાની. આની બેઝ ઉપર તમે કોઈ પણ રીતનો આન્સર આપી શકશો. બરાબર, એટલે કન્સ્ટ્રક્ટર જે હશે એની અંદર એબ્સ્ટ્રેક્ટ ક્લાસ ઓલ્સો હેવ એ કન્સ્ટ્રક્ટર. એટલે કોઈ પણ એબ્સ્ટ્રેક્ટ ક્લાસ હોય એની અંદર કન્સ્ટ્રક્ટર હોઈ શકે છે, પણ ઇન્ટરફેસની અંદર કન્સ્ટ્રક્ટર ક્રિએટ ના થઈ શકે. કન્સ્ટ્રક્ટર ક્યારે ક્રિએટ થાય? તો કોઈ પણ ક્લાસ હોય, આઈધર એબ્સ્ટ્રેક્ટ ઓર નોર્મલ ક્લાસ, તો ને તો જ કન્સ્ટ્રક્ટર એનું હોય. ઇન્ટરફેસનું કન્સ્ટ્રક્ટર ના હોય. એટલે એ બે ડિફરન્સ બને છે, કન્સ્ટ્રક્ટરને રિલેટેડ અથવા ઇન્ટરફેસ ને એબ્સ્ટ્રેક્ટ ક્લાસ રિલેટેડ. પછી
ડિફરન્સ બિટવીન ધ કન્સ્ટ્રક્ટર એન્ડ મેથડ. રેગ્યુલર મેથડ જે હોય છે એ અને કન્સ્ટ્રક્ટર વચ્ચેનો શું ડિફરન્સ થાય? તો કન્સ્ટ્રક્ટર જે છે એનો પર્પસ ટુ ઇનિશિયલાઇઝ ધ ઓબ્જેક્ટ, જે આપણે ઓલરેડી જોયું છે. ઇટ કેન નોટ બી એબ્સ્ટ્રેક્ટ, ફાઇનલ ઓર સ્ટેટિક. એટલે કે કન્સ્ટ્રક્ટર હોય એને આપણે એબ્સ્ટ્રેક્ટ ના કરી શકીએ, એટલે કે વિધાઉટ બોડી પાર્ટ આપણે કન્સ્ટ્રક્ટર ના ઇનિશિયલાઇઝ કરી શકીએ. એને ફાઇનલ, આ ફાઇનલ કીવર્ડ નવું આવ્યું છે, એ આપણે સેટ જોઈએ છે. પણ કન્સ્ટ્રક્ટર હોય એ ફાઇનલ ના હોઈ શકે અને સ્ટેટિક પણ ના હોઈ શકે. સ્ટેટિક કેમ ના હોય એ આપણે ઓલરેડી લાસ્ટ ક્લાસની અંદર પણ જોયેલું છે, સ્ટેટિક કેવી રીતના યુઝ થાય છે. એન્ડ ઇટ ડઝન્ટ હેવ અ રિટર્ન ટાઈપ, એ ઓલરેડી આઈ મેન્શન, હમણાં શરૂઆતની અંદર જોયું આપણે કન્સ્ટ્રક્ટરની અંદર. ફાઇનલ શું છે એ આપણે હમણાં સહેજ કહું છું તમને. મેથડ જે છે એની અંદર ટુ એક્ઝિક્યુટ ધ ટાસ્ક, એટલે કે કોઈ પણ બંચ ઓફ કોડ એક્ઝિક્યુટ કરવા માટે આપણે મેથડનો ઉપયોગ કરીએ છીએ. ઇટ કેન બી એબ્સ્ટ્રેક્ટ, ફાઇનલ ઓર સ્ટેટિક. આ બધી વસ્તુ મેથડમાં પોસિબલ છે, પરંતુ કન્સ્ટ્રક્ટરમાં નથી. ઇટ મે ઓર મે નોટ બી રિટર્ન ટાઈપ, એટલે કે મેથડ જે હોય એને રિટર્ન ટાઈપ હોય પણ ખરી અને ના પણ હોય. ડિપેન્ડ્સ ઓન રિક્વાયરમેન્ટ અથવા ડિપેન્ડ્સ ઓન સિચ્યુએશન. બરાબર. આટલી વસ્તુ કન્સ્ટ્રક્ટર અને મેથડના ડિફરન્સ થાય. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે કન્સ્ટ્રક્ટર અને મેથડ વચ્ચેનો ડિફરન્સ શું હોય એ તમે સમજાવો, તો આવી રીતના તમે એને એક્સપ્લેન કરી શકો છો. હવે ફાઇનલ કીવર્ડ શું છે એ આપણે સેટ જોઈએ. જેવી રીતે ધીસ કીવર્ડ છે, સુપર કીવર્ડ છે, એવી જ રીતનો ફાઇનલ કીવર્ડ છે. તો ફાઇનલ કીવર્ડનો મિનિંગ શું થાય? તો વી કેન નોટ ચેન્જ ધ વેલ્યુ ઓફ અ ફાઇનલ. એટલે ફાઇનલ કીવર્ડથી ક્યારેય પણ કોઈ પણ વેરિયેબલ અથવા મેથડ જ્યારે પણ આપણે ડિક્લેર કરીએ, આફ્ટર ધેટ જો વેરિયેબલને ઇનિશિયલાઇઝ કરી દીધો વિથ સર્ટેન વેલ્યુ, આફ્ટર ધેટ that particular value will not change during the program execution. એટલે પ્રોગ્રામની અંદર આગળ જતા ક્યાંય પણ એ વેલ્યુને આપણે ચેન્જ નહીં કરી શકીએ જો કોઈ એક વેરિયેબલને આપણે ફાઇનલ સાથે ડિક્લેર કર્યો હોય તો. મેથડ જે છે, કોઈ પણ મેથડને જ્યારે પણ આપણે ફાઇનલ કીવર્ડથી ડિક્લેર કરીએ છીએ, આફ્ટર ધેટ એ પર્ટિક્યુલર મેથડ જે છે એ મેથડને ઓવરરાઇડ નથી કરી શકતા. જે હમણાં મેં તમને કહ્યું હતું કન્સ્ટ્રક્ટરની અંદર પણ ઓવરરાઇડિંગ ને ઓવરલોડિંગ જે છે આપણે એન્કેપ્સ્યુલેશન કે પોલિમોર્ફિઝમ વાળો જે કોન્સેપ્ટ છે એની અંદર આપણે જોઈશું, એટલે એ ડિટેલમાં એ વખતે આપણે ડિસ્કસ કરીશું. અત્યારે નથી એની પર ફોકસ કરતા. કોઈ પણ ક્લાસ જ્યારે પણ ફાઇનલ ડિક્લેર થાય છે, આફ્ટર ધેટ ઇટ ઇઝ નોટ બી ઇનહેરિટેડ. એ પણ વસ્તુ આપણે ઇનહેરિટન્સની અંદર થોડુંક ડિટેલમાં જોઈશું કે જ્યારે પણ ક્લાસ જે હોય એને ફાઇનલ કીવર્ડ સાથે આપણે ડિક્લેર કરીએ છીએ, આફ્ટર ધેટ વી આર નોટ એબલ ટુ ઇનહેરિટ ધેટ પર્ટિક્યુલર ક્લાસ. એટલે કે એ પર્ટિક્યુલર ક્લાસની પ્રોપર્ટીને આપણે બીજા ક્લાસની અંદર ક્યાંય યુઝ નહીં કરી શકીએ. જ્યારે પણ કોઈ પણ ક્લાસને ફાઇનલ સાથે ડિક્લેર કરીએ ત્યારે એ કઈ રીતે થાય? તો આવી રીતે, એક્ઝામ્પલ તરીકે મારી પાસે એક ક્લાસ છે એબીસી અને બીજો એક ક્લાસ છે XYZ. સપોઝ હું એબીસી ક્લાસ છે એને ફાઇનલ ડિક્લેર કરું છું, final class ABC. So after that, I'm not able to use the property of this ABC class 1. ABC method છે કોઈ મારી પાસે ABC1 કરીને. તો આ પ્રોપર્ટીને ABC1 ને હું અહીંયા XYZ માં ક્યાંય યુઝ નહીં કરી શકું, કારણ કે એને હું ઇનહેરિટ નહીં કરી શકું એટલા માટે. એટલે આઈ એમ નોટ એબલ ટુ યુઝ ઇટ ધેટ વન આફ્ટર ધેટ, જો એક વખત ફાઇનલ ડિક્લેર કરીએ તો. આટલો ડિફરન્સ બને છે વિથ ધ ફાઇનલ કીવર્ડ. આમાં કોઈ ક્વેશ્ચન? No. Okay, go.
એક કન્સ્ટ્રક્ટર રિલેટેડ જે પ્રોગ્રામ છે એ આપણે જોઈ લઈએ. કન્સ્ટ્રક્ટરની અંદર આપણી પાસે આ પર્ટિક્યુલર પ્રોગ્રામની અંદર શું કર્યું છે, એક અત્યારે મેં સર્ટેન નોટ્સ પણ આની અંદર આપતો ગયેલો છું કે આ ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર છે. એટલે ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર જે હોય એ ઓટોમેટિકલી જનરેટ થાય છે, બરાબર. એટલે અત્યારે અહીંયા મેં તમને આ બ્રેકેટ્સ કરીને બતાવ્યું છે, પરંતુ એકચ્યુઅલી બ્રેકેટ્સ હોય ના હોય એ ડિપેન્ડ, બરાબર. એ જરૂરી નથી કે એની એ પર્ટિક્યુલર કર્લી બ્રેકેટ જે છે એ તમે લખો કે ના લખો ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટરની અંદર, ઇટ ઇઝ નોટ મેન્ડેટરી, કારણ કે એને કોઈ બોડી પાર્ટ નથી એટલા માટે, બરાબર. પણ અત્યારે ખાલી સમજવા માટે અહીંયા મેં એડ કરેલા છે બોડી પાર્ટ. પણ ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર જે છે એ ઓટોમેટિકલી જનરેટ થાય અથવા ક્રિએટ થાય છે જ્યારે પણ ડોટ જાવા ફાઇલ જે છે એ ડોટ ક્લાસની અંદર કન્વર્ટ થાય ત્યારે. આ પર્ટિક્યુલર પ્રોગ્રામની માટે બે ઇન્ટીજર વેરિયેબલ એક્સ અને વાય લીધેલા છે અને એક ફ્લોટ વેરિયેબલ લીધેલું છે ઝેડ. એ પછીથી આટલો પોર્શન હમણાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ છે, પરંતુ આ મેઇન મેથડ પહેલા જોઈ લો. મેઇન મેથડની અંદર શું કર્યું છે આપણે, તો આ પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટર ટેસ્ટ જે છે એના બે ઓબ્જેક્ટ ક્રિએટ કર્યા છે અહીંયા, એક માય ઓબ્જેક્ટ 1 અને બીજું માય ઓબ્જેક્ટ 2. આ બંને ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ છીએ ત્યારે શું કર્યું છે, તો પહેલો ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો એટ ધેટ ટાઈમ આઈ એમ કોલિંગ એ કન્સ્ટ્રક્ટર, પણ ધેટ પર્ટિક્યુલર કન્સ્ટ્રક્ટર ઇઝ વિધાઉટ આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર, બરાબર. એટલે આ જ્યારે પણ ઓબ્જેક્ટ ક્રિએટ થાય છે ત્યારે વિધાઉટ આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર કોલ થશે. અને આ ઓબ્જેક્ટ જ્યારે પણ ક્રિએટ થાય છે ત્યારે હું વિથ આર્ગ્યુમેન્ટ અથવા જે વિથ આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર હશે અથવા પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર જે કહીએ છીએ એ કન્સ્ટ્રક્ટર કોલ થશે જ્યારે પણ માય ઓબ્જેક્ટ 2 ઇનિશિયલાઇઝ થશે ત્યારે. આ જ્યારે પણ ઇનિશિયલાઇઝ કરીએ છીએ ત્યારે શું કર્યું છે મેં, તે એક ઇન્ટીજર એમ કરીને વેરિયેબલ લીધો છે મેઇન મેથડની અંદર. ધીસ ઇઝ ધ લોકલ વેરિયેબલ ફોર ધીસ મેઇન મેથડ, બરાબર. એટલે આ લોકલ વેરિયેબલની 10 વેલ્યુ મેં ઇનિશિયલાઇઝ કરી છે અને એ 10 વેલ્યુ હું આ પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટરની અંદર પાસ કરું છું, બરાબર. અને આ લોકલ વેરિયેબલની વેલ્યુ હું પાસ કરું છું આ પર્ટિક્યુલર ઇન્ટીજર વાય વેરિયેબલની અંદર, અને એ વાય વેરિયેબલને મેં અહીંયા માય ઓબ્જેક્ટ 2 ની મદદથી એને પ્રિન્ટ કરાયો છે. એટલે અહીંયા શું કર્યું મેં, તો જ્યારે પણ આ પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર કોલ થાય છે એ વખતે હું મેઇન મેથડના એક લોકલ વેરિયેબલની પ્રોપર્ટી એ હું ક્લાસ વેરિયેબલની અંદર હું પાસ કરું છું, અને એ ક્લાસ વેરિયેબલની અંદર એ ક્લાસ વેરિયેબલથી હું એને પ્રિન્ટ કરું છું. એટલે આટલી વસ્તુ આ પર્ટિક્યુલર સ્ટેપ્સની અંદર થાય છે. અહીંયા તો સીધી વસ્તુ છે કે જ્યારે પણ આપણે આ કન્સ્ટ્રક્ટર કોલ થાય છે ત્યારે વિધાઉટ પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર કોલ થાય છે, અને એ વખતે માય ઓબ્જેક્ટ 1 ની મદદથી હું એક્સ ની વેલ્યુ પ્રિન્ટ કરાવું છું. બરાબર. એ કઈ રીતે થાય છે, લેટ્સ સી. એટલે આની માટે આપણે કન્સ્ટ્રક્ટર બનાવેલા છે. એક છે પબ્લિક કન્સ્ટ્રક્ટર ટેસ્ટ, એટલે આ કન્સ્ટ્રક્ટર બન્યું છે જેની અંદર મેં એક્સ ની વેલ્યુ 5 એ ઇનિશિયલાઇઝ કરી છે. બીજું એક કન્સ્ટ્રક્ટર બનાવ્યું છે જેની અંદર પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર છે, જેની અંદર હું ધીસ કીવર્ડની મદદથી જે મેઇન મેથડનું જે લોકલ વેરિયેબલની વેલ્યુ હતી એને હું અહીંયા ક્લાસ લેવલના વેરિયેબલની અંદર હું પાસ કરું છું, જે ઓલરેડી હમણાં આપણે સમજ્યા, બરાબર. અને બીજું એક કન્સ્ટ્રક્ટર બનાવ્યું છે જેની અંદર ફ્લોટ ઝી, એની અંદર હું ઝેડ ની વેલ્યુ પ્રિન્ટ કરું છું. પણ એ અહીંયા અત્યારે આપણા પ્રોગ્રામની અંદર સ્પેસિફિક યુઝ નથી કરેલું, પણ ઇટ ઇઝ ધ સેમ એઝ ધ પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર જે અહીંયા આપણે યુઝ કર્યું છે એ જ રીતે આ એક બીજું કન્સ્ટ્રક્ટર બન્યું છે. આ અત્યારે રિમૂવ કરી દઉં છું કારણ કે કન્ફ્યુઝ થશો તમે અધરવાઇઝ. એટલે
આ પર્ટિક્યુલર લાઈન જ્યારે પણ એટલે મેઇન મેથડ જ્યારે એક્ઝિક્યુટ થશે ત્યારે આપણને આઉટપુટ કેવો મળશે, તો ઇટ ઇઝ પ્રિન્ટિંગ ધ માય ઓબ્જેક્ટ ડોટ એક્સ, એટલે કે આ એક્સ ની વેલ્યુ જે છે એ અહીંયા પ્રિન્ટ થશે. એટલે ફર્સ્ટ આઉટપુટ આવે છે 5 અને પછીથી આ જ્યારે પણ લાઈન એક્ઝિક્યુટ થશે ત્યારે આપણને આઉટપુટમાં આવે છે માય ઓબ્જેક્ટ 2 ડોટ વાય. એટલે એ વખતે આ જે 10 વેલ્યુ જે છે એ આ વાય ની અંદર પાસ થઈ અને એ વાય ની વેલ્યુ અહીંયા આપણે પ્રિન્ટ કરીએ છીએ. બરાબર, એટલે અહીંયા આઉટપુટ ની અંદર આવશે આપણને 5 અને 10 એવી રીતનો આઉટપુટ આવવો જોઈએ. કન્સ્ટ્રક્ટર વિથ નો આર્ગ્યુમેન્ટ 5, પછીથી એટલે આ પહેલો આઉટપુટ આવ્યો. બરાબર, એ પછીથી આપણે સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલન, કારણ કે આ કન્સ્ટ્રક્ટર જ્યારે કોલ થશે પેરામીટરાઇઝ કન્સ્ટ્રક્ટર, એટલે એ વખતે આ કન્સ્ટ્રક્ટરના સ્ટેટમેન્ટ પણ એક્ઝિક્યુટ થાય છે. એટલે એની અંદર આપણે સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલન વાય કરેલું છે. એટલે જે 10 વેલ્યુ અહીંયાથી આપણે પાસ કરી એને પણ પ્રિન્ટ કરે છે અને એ પછીથી આ સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલન છે જેની અંદર આપણે લખ્યું કન્સ્ટ્રક્ટર વિથ આર્ગ્યુમેન્ટ, અને એ પછીથી એ જે 10 વેલ્યુ આ વાય વેરિયેબલ ની અંદર પાસ થઈ ને એ વાય વેરિયેબલ ની મદદથી આ 10 વેલ્યુ પ્રિન્ટ થાય છે. એટલે આ જે 10 છે એ કન્સ્ટ્રક્ટરના વાય થી થાય છે અને આ જે 10 વેલ્યુ છે એ ક્લાસ લેવલના વાય થી થાય છે. બરાબર, એ ડિફરન્સ થાય છે. ક્લિયર આટલું? યસ. ક્વેશ્ચન હોય તો પૂછજો, કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કન્સ્ટ્રક્ટર, કારણ કે આનો ઉપયોગ ઓટોમેશનની અંદર અથવા જ્યારે પણ જાવાનો ઉપયોગ કરશો ને ત્યારે ઘણી બધી વખત આપણે કરીશું. એટલે મેક શ્યોર યુ હેવ અ ક્લિયર કોન્સેપ્ટ ઓન ધીસ. અત્યાર સુધીના જે બીજા લોજિકલ પાર્ટ અથવા જે લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું એ એનો ઉપયોગ થશે પ્રોગ્રામની અંદર ઘણી બધી વખત થશે, પણ ઇટ્સ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. પણ આ જે બધા ઉપસના કોન્સેપ્ટ છે એ લિટલ બિટ ટ્રિકી છે થોડાક, એટલે ખાસ સમજજો. ઓકે, આટલી વસ્તુ ક્લિયર બધાને? ઓકે, cool. Then we are going for the next topic. એ છે ઇનહેરિટન્સ. ઇનહેરિટન્સ શું છે? Then it is saying that when any class acquires the property or the functionality of any other class, then it is called as a inheritance. એટલે મારે કોઈ પણ ક્લાસની પ્રોપર્ટીને બીજા ક્લાસની અંદર યુઝ કરવી હોય તો ઇનહેરિટન્સ કોન્સેપ્ટ યુઝ થાય જાવાની અંદર. હવે તમને ક્વેશ્ચન થાય કે આપણે જ્યારે પણ ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ છીએ અને ઓબ્જેક્ટની મદદથી પણ આપણે પ્રોપર્ટી તો યુઝ કરી જ શકીએ છીએ, દેન વાય ઇટ ઇઝ રિક્વાયર્ડ? કોઈ કહી શકશે શા માટે ઇનહેરિટન્સ સ્પેસિફિકલી રિક્વાયર્ડ થાય? કોઈ નહીં? થોડુંક વિચારો, સહેજ આપણે સમજ્યા છે. તમને હિન્ટ આપી દઉં, સ્ટેટિક કીવર્ડ નો જે પણ કોઈ કોન્સેપ્ટ છે ને એ અહીંયા યુઝ થશે લિટલ બીટ આના આન્સર માટે. નો? ઓકે, થોડુંક અલગ રીતે ક્વેશ્ચન પૂછું તમને. મારી પાસે જો કોઈ એક સ્ટેટિક ક્લાસ હોય, બરાબર, હવે અથવા કોઈ સ્ટેટિક પ્રોપર્ટી છે, એ સ્ટેટિક પ્રોપર્ટીને મારે કોઈ પણ ક્લાસની અંદર યુઝ કરવી હોય તો મારે ઓબ્જેક્ટ જોઈએ કે ના જોઈએ? ઓબ્જેક્ટ ક્રિએટ કરવો પડે કે ના કરવો પડે? નહીં. સ્ટેટિક હશે તો નહીં કરવો પડે, બરાબર.
હવે જો ઓબ્જેક્ટ ક્રિએટ નથી કરતા પણ સ્ટીલ મારે એ પ્રોપર્ટીને યુઝ કરવી હશે તો એન સ્ટેટિક કીવર્ડ ઇઝ મેન્ડેટરી, એટલે સ્ટેટિક જરૂરી છે. સ્ટેટિક હશે તો આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કરવાની જરૂર નથી, બરાબર. પરંતુ જ્યારે પણ નોન સ્ટેટિક હોય, બરાબર, ત્યારે ઓબ્જેક્ટ ક્રિએટ કરવો મેન્ડેટરી થાય છે. એવું આપણે ઓલરેડી અત્યાર સુધી ડિસ્કસ કર્યું છે કે ભાઈ નોન સ્ટેટિક હોય then we supposed to create the object then and then we are able to use the that particular property. પરંતુ મારે એવું કરવું છે કે નોન સ્ટેટિક છે છતાં પણ મારે પ્રોપર્ટી યુઝ કરવી છે વિધાઉટ ક્રિએટિંગ ધ ઓબ્જેક્ટ. તો પોસિબલ થાય કે ના થાય? અત્યાર સુધી જે તમે સમજ્યા છે એની ઉપરથી આન્સર આપજો. ઇનહેરિટન્સ ને બાજુમાં રાખો હમણાં. સ્ટેટિક હશે તો મારે ઓબ્જેક્ટ ક્રિએટ કરવાની જરૂર નથી. એટલે નોન સ્ટેટિક હોય, બરાબર, તો શું થાય અને સ્ટેટિક હોય તો શું થાય? મેસેજ નોટ ઉપર લઈ આપું એટલે તમને આની ઉપરથી આઈડિયા આવશે. સ્ટેટિક છે તો નો નીડ ટુ ક્રિએટ ધ ઓબ્જેક્ટ, આપણે ઓલરેડી જોઈ લીધેલું છે. જો સ્ટેટિક હોય તો ઓબ્જેક્ટ ક્રિએટ કરવાની જરૂર નથી. તો હવે ઓબ્જેક્ટ ક્રિએટ કર્યા વગર પણ મારે પ્રોપર્ટી યુઝ થઈ શકે છે, બરાબર. પણ નોન સ્ટેટિક હોય તો ઇટ ઇઝ મેન્ડેટરી કે ભાઈ મારે ઓબ્જેક્ટ ક્રિએટ કરવો જ પડે છે. તો હવે મારો પ્રશ્ન એવો છે કે નોન સ્ટેટિક હોય છતાં પણ મારે ઓબ્જેક્ટ પણ ક્રિએટ નથી કરવો, તો હું એ પ્રોપર્ટી યુઝ કરી શકીશ કે નહીં કરી શકું? ફક્ત આટલો જ આન્સર આપવાનો છે. નહીં, ઇનહેરિટન્સ થી આપણે યુઝ કરી શકીએ. યા, એટલે ઇનહેરિટન્સ થી થઈ શકે, પરંતુ સપોઝ ઇનહેરિટન્સ કોન્સેપ્ટ નથી તો આપણે થઈ શકે કે ના થઈ શકે? આઈ ના થઈ, થિંક એબ્સ્ટ્રેક્ટ થી થઈ શકે. ના, એનાથી પણ ના થાય. એબ્સ્ટ્રેક્ટમાં આઈધર જો નોન સ્ટેટિક હોય તો આઈધર વી નીડ ટુ ક્રિએટ ધ ઓબ્જેક્ટ or we are not able to use that particular property. જો ઇનહેરિટન્સ નથી તો, બરાબર. હવે એની માટે જ ઉપસની અંદર ઇનહેરિટન્સ કોન્સેપ્ટ પિક્ચરમાં આવે છે કે જો સપોઝ મારી પાસે નોન સ્ટેટિક પ્રોપર્ટીઝ છે અને એને મારે જો યુઝ કરવી હોય then I supposed to use the inheritance concept. એટલે કે જ્યારે પણ કોઈ પણ ક્લાસની ફંક્શનાલિટીને અથવા કોઈ પણ ક્લાસની પ્રોપર્ટીને મારે બીજા ક્લાસની અંદર ક્યાંય પણ યુઝ કરવી હશે તો ઇનહેરિટન્સ ઇઝ મેન્ડેટરી. ઓબ્જેક્ટ ક્રિએટ કરો કે ના કરો ડઝન્ટ મેટર, પણ મારે પ્રોપર્ટી યુઝ કરવા માટે ઇનહેરિટન્સ યુઝ કરવી પડશે જ, બરાબર. આઈધર ઓર થાય છે. એટલે સપોઝ તમે ઓબ્જેક્ટ ક્રિએટ કરીને યુઝ કરો અથવા વિધાઉટ ઓબ્જેક્ટ ક્રિએટ કરીને યુઝ કરો, પણ ઇનહેરિટન્સ આઈધર ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી યુઝ થઈ જ જાય જાવાની અંદર. હવે જાવામાં જ્યારે પણ આપણે ઇનહેરિટન્સ યુઝ કરીએ છીએ ત્યારે ખાસ આવી રીતે એને ફોર્મેટ આવે છે. ક્લાસ સબ ક્લાસ extends સુપર ક્લાસ અથવા ક્લાસ ચાઇલ્ડ ક્લાસ extends parent ક્લાસ. તમે ચાઇલ્ડ ક્લાસ કહો કે સબ ક્લાસ કહો અથવા પેરેન્ટ ક્લાસ કહો અથવા સુપર ક્લાસ કહો, સેમ જ વસ્તુ છે, બરાબર. પરંતુ એક્સટેન્ડ આ ઇમ્પોર્ટન્ટ થિંગ. જ્યારે પણ તમે કોઈ પણ ક્લાસને બીજા ક્લાસની અંદર એક્સટેન્ડ કરો છો ત્યારે ને ત્યારે જ આપણે એ પર્ટિક્યુલર ક્લાસની પ્રોપર્ટી બીજા ક્લાસની અંદર યુઝ કરી શકીએ. સિમ્પલ એક્ઝામ્પલ કે કોઈ એક ફાધર છે, એની બધી જ પ્રોપર્ટી એના ચાઇલ્ડને ઓટોમેટિકલી લીગલી વારસામાં મળે છે.
એવી જ રીતે કોઈ પણ પેરેન્ટ ક્લાસ જે છે એને જ્યારે પણ આપણે ઇનહેરિટ કરીએ છીએ એટલે બાય ડિફોલ્ટ પેરેન્ટ ક્લાસની બધી પ્રોપર્ટી એ ચાઇલ્ડ ક્લાસને યુઝ કરી જ શકવાનું છે. એ જ કોન્સેપ્ટ સેમ ટુ સેમ અહીંયા આવે છે. પરંતુ આ જે ઇનહેરિટન્સ વાળો પોર્શન જે છે એ ઇનહેરિટન્સ જાવાની અંદર કેટલી રીતે પોસિબલ છે એનું એક એક્ઝામ્પલ અહીંયા આપેલું છે ને કે ભાઈ ક્લાસ XYZ એક્સટેન્ડ્સ એબીસી, એટલે કે એબીસી જે છે દેટ ઇઝ ધ પેરેન્ટ ક્લાસ અને XYZ છે એ ચાઇલ્ડ ક્લાસ છે, અથવા સબ ક્લાસ કહો કે અહીંયા એબીસી ને સુપર ક્લાસ કહો, બધું સેમ છે. એટલે એના 3 રીતે આપણે યુઝ કરીએ: ચાઇલ્ડ ક્લાસ, સબ ક્લાસ, ડિરાઇવ્ડ ક્લાસ, પેરેન્ટ, સુપર ઓર બેઝ ક્લાસ. આવી રીતે આપણે અલગ અલગ ટર્મિનોલોજી તમે સાંભળશો બધી જગ્યાએ. પણ એ ચાઇલ્ડ, સબ અથવા ડિરાઇવ્ડ એ 3 વસ્તુ સેમ છે. પેરેન્ટ, સુપર અથવા બેઝ એ 3 વસ્તુ સેમ છે. જાવાની અંદર કેવી ટાઈપના ઇનહેરિટન્સ પોસિબલ છે, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફ્રોમ ધ ઇનહેરિટન્સ પાર્ટ ઇન્ટરવ્યુ માટેનો. મલ્ટિપલ ઇનહેરિટન્સ જાવાની અંદર એલાઉ નથી. મલ્ટિપલ ઇનહેરિટન્સ એટલે શું? તો એક્ઝામ્પલ તરીકે મારી પાસે 3 ક્લાસ છે, A, B અને C. આવી રીતે 3 ક્લાસ છે. તો A ક્લાસ extends B, B extends C. આવી રીતનું કરી શકું. એટલે હવે આની અંદર શું થયું, તો C ક્લાસની બધી પ્રોપર્ટી જે છે એ B ક્લાસ યુઝ કરી શકશે, અને અહીંયા B ક્લાસની બધી જ પ્રોપર્ટી A ક્લાસ યુઝ કરી શકશે. એટલે હું આ 2 સ્ટેપની મદદથી એવી રીતનું કરી શકું છું કે A ક્લાસ જે છે એ B અને C બંને ક્લાસની પ્રોપર્ટીને યુઝ કરી શકશે. આનો મતલબ એવો થાય આ 2 સ્ટેટમેન્ટની મદદથી. પરંતુ હું આની આ જ વસ્તુ આવી રીતે ના લખી શકું. A extends B, B and C આવી રીતનું ના કરી શકું, અથવા A extends B, C આવી રીતનું ના થઈ શકે. આ ટાઈપનું ફોર્મેશન જાવાની અંદર પોસિબલ નથી, બરાબર? જાવાના ઉપ્સ કોન્સેપ્ટની અંદર આ પોસિબલ નથી થતું. આ થયું મલ્ટિપલ ઇનહેરિટન્સ. બરાબર? 2 ક્લાસને એક સાથે હું કોઈ એક ક્લાસની અંદર ઇનહેરિટ કરું છું, આનો મતલબ એવો થાય. પણ એ જાવામાં પોસિબલ નથી. જાવાની અંદર કેટલા વેથી ઇનહેરિટન્સ પોસિબલ છે? તો સિંગલ ઇનહેરિટન્સ, મલ્ટી લેવલ ઇનહેરિટન્સ, જે આપણે અહીંયા જોયું એ આ મલ્ટી લેવલ ઇનહેરિટન્સ. આ સપોઝ એકલું A extend B કરીએ તો એ સિંગલ ઇનહેરિટન્સ થયું. A extend B અને B extend C તો આ મલ્ટી લેવલ ઇનહેરિટન્સ થયું, બરાબર? અને થર્ડ જે છે એ મોસ્ટલી આપણા પર્ટિક્યુલર ઓટોમેશન કોન્સેપ્ટની અંદર, એટલે કે ઓટોમેશન રિલેટેડ એ હાયરાર્કિકલ ઇનહેરિટન્સ નિગ્લિજિબલ યુઝ થાય, બહુ ઓછું યુઝ થતું હોય છે. મેક્સિમમ વી આર યુઝિંગ ધ સિંગલ ઓર મલ્ટી લેવલ ઇનહેરિટન્સ ફોર ઓટોમેશન પર્સપેક્ટિવ. પણ ફોર ડેવલપમેન્ટ પર્સપેક્ટિવ્સ ત્રીજું જે ઇનહેરિટન્સ છે યુઝ થતું હોય, પણ આપણે એની ઉપર બહુ ફોકસ નહીં કરીએ કારણ કે આપણે એનો ઉપયોગ કરવાનો બહુ ઓછો થાય છે. અને ચોથું જે ટાઈપ છે મલ્ટિપલ ઇનહેરિટન્સ, ઇટ ઇઝ નોટ પોસિબલ ઇન જાવા, બરાબર? એટલે જાવા એલાઉ નથી કરતું એને. પણ આ રીતે આપણે ઇનહેરિટન્સ ની મદદથી કોઈ પણ ક્લાસની પ્રોપર્ટીને બીજા ક્લાસની અંદર આપણે યુઝ કરી શકીએ છીએ. આટલી વસ્તુ ક્લિયર? Yes. Okay. Now we are going for the program. એની માટે આપણે 2 પ્રોગ્રામ જોઈશું એક સાથે, એક X class inheritance and Y class inheritance. X class inheritance અને એને આપણે extends Y class inheritance, એટલે કે હું Y ક્લાસની પ્રોપર્ટીને X ક્લાસની અંદર યુઝ કરવાનો છું. આ પર્ટિક્યુલર વસ્તુની મદદથી એવું થાય છે મીનિંગ. એની માટે આપણે પહેલા Y ક્લાસને જોઈ લઈએ, Y ક્લાસની અંદર શું છે. તો Y ક્લાસની અંદર મારી પાસે
વાય ક્લાસની અંદર સર્ટેન પ્રોપર્ટીઝ છે. વાય ક્લાસ મેથડ, y2 ક્લાસ મેથડ અને મેથડ ફ્રોમ ઇન્ટરફેસ. આવી રીતનું આ બંને પ્રોગ્રામની અંદર હું ઘણી બધી વસ્તુઓ એક સાથે યુઝ કરું છું. બરાબર. આની અંદર આપણે જુઓ તો તમે વાય ક્લાસ ઇનહેરિટન્સ એક્સટેન્ડ્સ બેઝિક જાવા પ્રોગ્રામ, એટલે કે આપણો જે બેઝિક જાવા પ્રોગ્રામ હતો ને એને મેં વાય ક્લાસમાં ઇનહેરિટ કર્યો છે. અને આ વાય ક્લાસને હું એક્સ ક્લાસની અંદર ઇનહેરિટ કરું છું. દેટ મીન્સ આઈ એમ યુઝિંગ અ મલ્ટી લેવલ ઇનહેરિટન્સ. બરાબર. બીજી વસ્તુ, આ જ પ્રોગ્રામની અંદર મેં એક બીજી વસ્તુ કરી છે, ઇમ્પ્લિમેન્ટ ડેમો ઇન્ટરફેસ 1 એન્ડ ડેમો ઇન્ટરફેસ 2. ઇન્ટરફેસ શું છે? તો ઇન્ટરફેસ આ બે વસ્તુ છે, ડેમો ઇન્ટરફેસ 1 એન્ડ ડેમો ઇન્ટરફેસ 2. આ બંને ઇન્ટરફેસ છે જે ઓલરેડી આપણે હમણાં આગળ જોયું કે ઇન્ટરફેસ હશે એની અંદર આઈધર આપણે એબ્સ્ટ્રેક્ટ મેથડ યુઝ કરી શકીએ છીએ અથવા એબ્સ્ટ્રેક્ટ પ્રોપર્ટી યુઝ થશે કે જેની અંદર કોઈ બોડી પાર્ટ ના હોય. બરાબર. જેટલા પણ ઇન્ટરફેસની અંદર આઈધર વેરિયેબલ યુઝ કરાશે અથવા જેટલી પણ મેથડ હશે એ બધી જ એમ્પ્ટી મેથડ હશે, એટલે કે વિધાઉટ બોડી પાર્ટ હશે. એક ડેમો ઇન્ટરફેસ 1 છે જે એની અંદર મેં એક વેરિયેબલ લીધો છે a ઇઝ ઇક્વલ ટુ 10 અને એક એબ્સ્ટ્રેક્ટ મેથડ યુઝ કરી છે. બરાબર. જો આની અંદર મેં ક્યાંય બોડી પાર્ટ નથી, એબ્સ્ટ્રેક્ટ વોઇડ મેથડ ફ્રોમ ઇન્ટરફેસ આ વસ્તુ યુઝ કરી છે. અને ઇન્ટરફેસ 2 છે એની અંદર મેં b ઇઝ ઇક્વલ ટુ 20 આવી રીતને એક વેરિયેબલ લીધો છે. આ બંને ઇન્ટરફેસને હું વાય ક્લાસની અંદર ઇનહેરિટ કરું છું. હવે અહીંયા તમે જુઓ તો ઇન્ટરફેસ જે છે એ બે ઇન્ટરફેસને હું એક સાથે એક ક્લાસની અંદર ઇનહેરિટ કરી શકું. બરાબર. પણ ક્લાસ જે છે ઇન્ટરફેસને કરી શકાશે, એટલે કે ઇન્ટરફેસની મદદથી આપણે મલ્ટીપલ ઇનહેરિટન્સ જાવાની અંદર કરી શકીએ છીએ. બરાબર. પરંતુ ક્લાસની મદદથી આપણે મલ્ટીપલ ઇનહેરિટન્સ નહીં થઈ શકે. એટલે જાવામાં જો આપણે મલ્ટીપલ ઇનહેરિટન્સ યુઝ કરવું હોય then we supposed to use only and only interface, not class. એટલે અહીંયા મેં બે ઇન્ટરફેસને એક સાથે ઇનહેરિટ કર્યા છે યુઝિંગ ઇમ્પ્લિમેન્ટ્સ કીવર્ડ. એટલે જ્યારે પણ કોઈ પણ ઇન્ટરફેસને આપણે ઇનહેરિટ કરવું હોય ત્યારે આપણે ઇમ્પ્લિમેન્ટ્સ કીવર્ડ યુઝ થશે, અને કોઈ પણ ક્લાસને ઇનહેરિટ કરવું હશે ત્યારે આપણે એક્સટેન્ડ્સ કીવર્ડ યુઝ થશે. એટલે વાય ક્લાસની અંદર અત્યારે મેં શું કર્યું તો બેઝિક જાવા પ્રોગ્રામને ઇનહેરિટ કર્યા અને સાથે સાથે ડેમો ઇન્ટરફેસ 1 અને ડેમો ઇન્ટરફેસ 2 આ બંનેને ઇનહેરિટ કર્યા છે. એટલે ટોટલ વાય ક્લાસ જે છે એની અંદર 3 જગ્યાએથી પ્રોપર્ટીઓ આવી. ક્યાંથી આવી તો એક બેઝિક જાવા પ્રોગ્રામની આવી અને ડેમો ઇન્ટરફેસ 1 અને ડેમો ઇન્ટરફેસ 2 આ ત્રણેય જગ્યાએની પ્રોપર્ટી વાય ક્લાસ એક્વાયર કરી. સાથે સાથે વાય ક્લાસની પોતાની જે પ્રોપર્ટી છે એ તો એની પાસે છે જ ઓલરેડી. એટલે વાય ક્લાસ પાસે અત્યારે હવે 4 જગ્યાએથી આપણે પ્રોપર્ટી આપી. એક એની પોતાની બેઝિક જાવા પ્રોગ્રામ, ડેમો ઇન્ટરફેસ 1 અને ડેમો ઇન્ટરફેસ 2 આ બધું જ આ યુઝ કરી શકશે. એટલે અહીંયા તમે જુઓ તો મેં એક વાય ક્લાસ મેથડ ક્રિએટ કરી છે જેની અંદર મેં સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટલન કર્યું, એમાં બી યુઝ કર્યું છે. આ બી ક્યાંથી આવ્યું તો ડેમો ઇન્ટરફેસ 2 માંથી. બરાબર. પછી અહીંયા વાય ક્લાસ 2 એની અંદર રેગ્યુલર પ્રિન્ટ કર્યું છે. પછી આ મેથડ ફ્રોમ ઇન્ટરફેસ. બરાબર. આ જે છે પ્રોપર્ટી એ ક્યાંથી આવી છે તો ડેમો ઇન્ટરફેસ 1 માંથી. પણ અહીંયા એ એબ્સ્ટ્રેક્ટ મેથડ હતી. બરાબર. આ પર્ટિક્યુલર મેથડને મેં અહીંયા વાય ક્લાસની અંદર એને બોડી આપી, એટલે કે એની અંદર મેં એક સ્ટેટમેન્ટ પ્રિન્ટ કરાયું કે ધીસ ઇઝ ધ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ એબ્સ્ટ્રેક્ટ મેથડ ફ્રોમ ઇન્ટરફેસ. એટલે ઇન્ટરફેસની અંદર મેં એને એબ્સ્ટ્રેક્ટ મેથડ બનાવી છે કે જેને કોઈ બોડી પાર્ટ નથી, અને વાય ક્લાસની અંદર જ્યારે મારે એ મેથડનો ઉપયોગ કરવો હતો ત્યારે મેં એને બોડી પાર્ટ આપ્યો. એટલે ઇન્ટરફેસની અંદર જેટલી પણ એબ્સ્ટ્રેક્ટ મેથડો હશે એ બધાનો ઉપયોગ કઈ રીતે થાય તો જ્યારે પણ કોઈ પણ ક્લાસની અંદર એ પર્ટિક્યુલર મેથડનો
ઉપયોગ કરવો હોય ત્યારે આપણે એ પર્ટિક્યુલર મેથડને બોડી પાર્ટ આપી શકીએ, એટલે કે એને ડિફાઇન કરી શકીએ પ્રોપરલી. ઇન્ટરફેસની અંદર ફક્ત ડિક્લેર થશે અને ક્લાસની અંદર એને ડિફાઇન કરવામાં આવશે. આટલી વસ્તુ ક્લિયર? યસ. ઓકે. હવે વાય ક્લાસ જે છે એની અંદર મારી પાસે બેઝિક જાવા પ્રોગ્રામ, ડેમો ઇન્ટરફેસ 1, ડેમો ઇન્ટરફેસ 2 આ બધાની પ્રોપર્ટીઓ આવી ગઈ અને એની પોતાની પણ પ્રોપર્ટી છે. હવે આ પર્ટિક્યુલર ક્લાસને હું એક્સ ક્લાસ ઇનહેરિટન્સની અંદર એક્સટેન્ડ કરું છું. એટલે હવે એક્સ ક્લાસ ઇનહેરિટન્સ જે છે એની અંદર કેટલાની પ્રોપર્ટી થઈ? તો એની પોતાની પ્રોપર્ટી હશે, બેઝિક જાવા પ્રોગ્રામની હશે, ડેમો ઇન્ટરફેસ 1ની હશે અને ડેમો ઇન્ટરફેસ 2ની હશે. એટલે ટોટલ એક્સ ક્લાસ જે છે એની અંદર એની પોતાની અને એ સિવાય બીજા 3 જગ્યાએથી પ્રોપર્ટી આવી, કારણ કે વાય ક્લાસને આપણે ઇનહેરિટ કર્યો એની અંદર એટલા માટે. હવે આ એક્સ ક્લાસ ઇનહેરિટન્સની અંદર આ મેઇન મેથડ છે જેને આપણે એક્ઝિક્યુટ કરીશું. એટલે એમાં શું કર્યું છે તો આપણે એક્સ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો, પછી એક્સ ક્લાસ મેથડ કરીને આપણે કોલ કરી છે જે સ્ટેટિક મેથડ છે, એટલે વિધાઉટ ઓબ્જેક્ટ આપણે એને કોલ કરી છે. એ પછીથી વાય ક્લાસ મેથડ, બરાબર. આ મેથડ જે છે એ ક્યાંથી આવી છે તો વાય ક્લાસની અંદરથી. એટલે આ પર્ટિક્યુલર મેથડ અહીંયા કોલ થાય છે. એટલે એ વખતે આ જ્યારે પણ હવે અત્યારે આવી રીતે રાખવું એટલે તમને આઈડિયા આવશે. એટલે વાય ક્લાસ જે છે એની અંદર આ મેથડ કોલ થશે એટલે ઓટોમેટિકલી આ પોર્શન કોલ થશે. એ પછીથી મેં વાય ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો અને એ ઓબ્જેક્ટની મદદથી હું લોકલ મેઇન વેરિયેબલ, આ જે છે વેરિયેબલ એ ક્યાંથી આવ્યો છે તો બેઝિક જાવા પ્રોગ્રામની અંદરથી આવ્યો લોકલ મેઇન વેરિયેબલ, કારણ કે એ ઓલરેડી વાય ક્લાસની અંદર ઇનહેરિટ કરેલો છે. એટલે અહીંયા હું એને કોલ કરી શકીશ વાય ક્લાસનો ઓબ્જેક્ટથી, કે વિધાઉટ એટલે જે પર્ટિક્યુલર એક્સ ક્લાસનો ઓબ્જેક્ટ છે અત્યારે મેં એનાથી કોલ કર્યો છે, કારણ કે હું ઓલરેડી એ પ્રોપર્ટીને ઇનહેરિટ કરી અને લાવી દીધેલી છે. એટલા માટે હું પછીથી અહીંયા જે પર્ટિક્યુલર ઓબ્જેક્ટ જે ક્રિએટ કર્યો છે એની મદદથી હું મેથડ ફ્રોમ ઇન્ટરફેસ, એટલે કે વાય ક્લાસની અંદર આ જે મેથડ છે એને કોલ કરું છું અને એને પ્રિન્ટ કરું છું. આની અંદર બીજી ઘણી વસ્તુઓ મેં અત્યારે હાઇલાઇટ એટલે કમેન્ટ કરી દીધેલી છે, પરંતુ એને પણ આપણે ઓન કરી અને પ્રિન્ટ કરાવી શકીએ જોવી હોય તો. પણ તમે તમારી રીતે આને થોડુંક મેનિપ્યુલેટ કર્યા કરજો, એ હું તમને આપું છું હમણાં. હવે સપોઝ હું આ ક્લાસને કોલ કરું છું એટલે રન કરીએ છીએ આપણે, તો અત્યારે તમે જુઓ તો પહેલો આઉટપુટ શું આવ્યો તો આઈ એમ ઇન એક્સ ક્લાસ, બરાબર. જે પહેલો આઉટપુટ મળે છે એ ક્યાંથી આવે છે તો અહીંયા એક્સ ક્લાસની મેથડ કોલ થઈ એટલે આ પ્રિન્ટ થયું. પછી આઈ એમ ઇન અ મેથડ ઓફ વાય ક્લાસ, એટલે એ વખતે અહીંયા ઓબ્જેક્ટ વાય ક્લાસ મેથડ, આ અહીંયા વાય ક્લાસની મેથડને આપણે ઓબ્જેક્ટથી કોલ કરી છે. એટલે વાય ક્લાસની મેથડ અહીંયા છે આઈ એમ ઇન મેથડ ઓફ વાય ક્લાસ, અને એ પછીથી સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટલન કર્યું છે આપણે બી. એ બીની વેલ્યુ અહીંયાથી આવે ઇન્ટરફેસની અંદરથી, એટલે એ બીની વેલ્યુ પ્રિન્ટ થઈ. એટલે આ પર્ટિક્યુલર બે વસ્તુ આઉટપુટમાં મળે છે એ ક્યાંથી આવે છે તો ઓબ્જેક્ટ ડોટ વાય ક્લાસ મેથડથી આવે છે. હવે એ પછીથી આપણે વાય ક્લાસ મેથડને કોલ કરીએ છીએ, જે એ સેમ ટુ સેમ વસ્તુ જ થાય છે અહીંયા. એટલે આ પર્ટિક્યુલર મેથડ જ્યારે પણ કોલ થાય છે એટલે ઓટોમેટિકલી અહીંયા તમે જુઓ તો આ સ્ટેટિક મેથડ છે, બરાબર. એટલે વિધાઉટ ક્રિએટિંગ ધ ઓબ્જેક્ટ વી આર એબલ ટુ કોલ. એટલે અત્યારે અહીંયા તમે જુઓ તો અહીંયા મેં ઓબ્જેક્ટથી એને કોલ કરી છે ને, છતાં પણ એ કોલ નથી થઈ. આપણને જે આ આઉટપુટ મળે છે ને અહીંયા બે સેકન્ડ એન્ડ થર્ડ લાઇનનો આઉટપુટ, એ આની મદદથી મળે છે, બરાબર. આની મદદથી નથી મળતો, કારણ કે વાય ક્લાસની જે મેથડ છે એ સ્ટેટિક છે. સપોઝ હું નોન સ્ટેટિક કરી દઉં એને તો
આની મદદથી આઉટપુટ મળશે અને એ વખતે આ કોલ નહીં થાય. જો તમે સપોઝ ખાલી આપણે એટલો ચેન્જ કરીએ ને, અહીંયા નોન સ્ટેટિક કરી દઉં છું, તો અત્યારે તરત સીધી એરર આવી ગઈ. આ પર્ટિક્યુલર મેથડ જે છે એને સ્ટેટિક કરો, કારણ કે હું સ્ટેટિક મેથડની અંદર નોન સ્ટેટિક મેથડને કોલ કરવા જઉં છું એટલા માટે. એટલે એ વખતે આની મદદથી નહીં થાય. ઓબ્જેક્ટની મદદથી સીધું એક્ઝિક્યુટ થઈ જાય છે, પણ રેગ્યુલરથી નહીં થાય. એટલે આવા મેનિપ્યુલેશન તમે તમારી રીતે કરજો સહેજ પ્રોગ્રામની અંદર, તો તમને થોડુંક લર્નિંગ ફેસ ઇઝી થઈ જશે. એ પછીથી ત્રીજો આઉટપુટ આવે છે 10.3, બરાબર. એ આવે છે ઓબ્જેક્ટ ડોટ બી ના લોકલ વેરિયેબલ જે છે એને આપણે પ્રિન્ટ કરીએ છીએ, કારણ કે 10.3 જે છે એ લગભગ 10.3 મેથડ ફ્રોમ ઇન્ટરફેસ એને કોલ થયેલી છે. એ ધીસ ઇઝ ધ ઇમ્પ્લિમેન્ટેશન એ આવ્યું. 10.3 ક્યાંથી આવે છે? આ લોકલ મેઇન વેરિયેબલ એ આપણે અહીંયા પ્રિન્ટ કર્યો છે અને એની વેલ્યુ 10.3 છે, એટલે એ આઉટપુટ આપણને 10.3 મળે છે. અને ધીસ ઇઝ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ એબ્સ્ટ્રેક્ટ મેથડ ફ્રોમ ઇન્ટરફેસ. એ આપણને આ પર્ટિક્યુલર મેથડ જે પણ આપણે અહીંયા ડિફાઇન કરી એની અંદરથી મળે છે. એટલે આ રીતે આપણે ઘણી બધી વેથી ઇન્ટરફેસનો ઉપયોગ કરી, આ ઇન્ટરફેસ ઇનહેરિટન્સનો ઉપયોગ કરી આપણે પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરી શકીએ. ડિપેન્ડ્સ, જેવી રિક્વાયરમેન્ટ આપણને પડે, જે રીતની જરૂરિયાત હોય એ પ્રમાણે કોઈ એક ક્લાસની પ્રોપર્ટીને બીજા ક્લાસની અંદર લઈ જાઓ અને એનો ઉપયોગ કરી શકો તમે. ક્લિયર આટલું? ઓકે. હવે અહીંયા મેં એક હોમવર્ક મૂકેલું છે કે યુઝ પ્રોપર્ટી લોકલ મેઇન વેરિયેબલ ઓફ બેઝિક જાવા ઇન એક્સ ક્લાસ ઇનહેરિટન્સ. એ ઓલરેડી મેં અત્યારે બતાવ્યું તમને કે લોકલ મેઇન વેરિયેબલ કઈ રીતે થાય છે. બરાબર. એવી જ રીતે તમારે આ બેઝિક જાવા પ્રોગ્રામ છે એની અંદરથી તમારે સ્ટેટિક ક્લાસ વેરિયેબલ, અથવા હું તમને બીજું કંઈક એક્ઝામ્પલ આપું. આ સ્ટેટિક ક્લાસ વેરિયેબલ જે છે એને તમારે યુઝ કરવાનું. ચેન્જ કરી દઉં છું. સ્ટેટિક ક્લાસ વેરિયેબલ આ હોમવર્કમાં કરજો તમે. આટલી વસ્તુ એક્ઝિક્યુટ કરો ને પછીથી. એટલે સ્ટેટિક ક્લાસ વેરિયેબલ ને તમારે અહીંયા એક્સ ક્લાસની અંદર ક્યાંક યુઝ કરવાનો અને એને પ્રિન્ટ કરાવવાનો. પછીથી અહીંયા આપણે ઇન્ટરફેસને ઇમ્પ્લિમેન્ટ કર્યું છે, બરાબર. એ પર્ટિક્યુલર ઇન્ટરફેસ હતું અને અહીંયા આપણે ઇમ્પ્લિમેન્ટ કરી અને ઇન્ટરફેસની કોઈ એક મેથડને આપણે અહીંયા યુઝ કરી છે. આવી જ રીતે તમારે હોમવર્કની અંદર આમાં આપેલું છે કે ભાઈ ક્રિએટ અ વન એબ્સ્ટ્રેક્ટ મેથડ ઇન અ ઇન્ટરફેસ, define that method in the class where we implement and use that particular method property in the class. બરાબર. implement if it is possible. એટલે આની અંદર મેં એક આ મેથડ અહીંયા ડિક્લેર કરી અને અહીંયા એને ડિફાઇન કરી છે. સેમ વસ્તુ તમારે ડેમો ઇન્ટરફેસ 2 ની અંદર કરવાની છે. અત્યારે અહીંયા ડેમો ઇન્ટરફેસ 1 ની અંદર આપેલું છે. આવી વસ્તુ તમારે ઇન્ટરફેસ 2 ની અંદર કરજો. એટલે હું અહીંયા હોમવર્ક ની અંદર કટ કરી દઉં છું. ડેમો ઇન્ટરફેસ 2. એટલે હવે તમારે શું કરવાનું, તો ઇન્ટરફેસ જે છે ડેમો ઇન્ટરફેસ 2 એની અંદર એક બીજી મેથડ બનાવજો અને
એ પર્ટિક્યુલર મેથડને વાય ક્લાસની અંદર એટલે કે આપણે જ્યાં એને ઇમ્પ્લિમેન્ટ કરેલું છે એ જગ્યાએ એને ડિફાઇન કરજો અને એની જ મેથડને તમારે મેઇન પ્રોગ્રામ એટલે કે એક્સ ક્લાસની અંદર ક્યાંક યુઝ કરવાની. આવી રીતે થોડુંક મિક્સ એન્ડ મેચ કરી અને થોડી પ્રેક્ટિસ કરજો આના બેઝ ઉપર. ખાસ એક બીજી વસ્તુ, આપણે અત્યાર સુધી કોઈ પણ ક્લાસ ક્રિએટ કરતા હતા ત્યારે આપણે શું કરતા હતા તો પેકેજ ઉપર રાઈટ ક્લિક કરી ન્યૂ અને ક્લાસ આની મદદથી કરતા હતા. એવી જ રીતે ઇન્ટરફેસ જ્યારે બનાવવું હોય ત્યારે તમે જુઓ તો અહીંયા ક્લાસ અને ઇન્ટરફેસ એ બેના સિમ્બોલમાં સેટ ડિફરન્સ છે. તો ઇન્ટરફેસ કઈ રીતે બને તો પેકેજ ઉપર રાઈટ ક્લિક કરવાની ન્યૂ અને ઇન્ટરફેસ. રાઈટ, પહેલા ક્લાસ યુઝ કરતા હતા એવી રીતે ઇન્ટરફેસ ક્લિક કરશો તો ઇન્ટરફેસ ક્રિએટ થશે. એટલે આ બંને ઇન્ટરફેસ એવી રીતે બનાવેલા છે. એટલે જ્યારે પણ તમારે ઇન્ટરફેસ ક્રિએટ કરવાનું થાય ત્યારે આવી રીતે બનાવજો. એ ખાસ એક ઇન્ફોર્મેશન આપવાની હતી. બાકી તમે ક્રિએટ કરી શકશો. આટલી વસ્તુ અત્યારે રાખીએ છે. કોઈ ક્વેશ્ચન કે એને રિલેટેડ કંઈ હોય તો